खुशबू फैली चारों, श्रीमद् राजचंद्र मिशन, महका महका ये जहां, श्रीमद् राजचंद्र मिशन। आत्म साधना की देखो कलियां खिल रही यहाँ, कलियां खिल रही यहाँ, कलियां खिल रही यहाँ। इसके ही लिए उदित हुआ है सूर्य आज का, सूर्य आज का, सूर्य आज का। अजूबा है इस काल में गुलसिता ये राज नाम का। परम कृपालु की कृपा, योग बल श्री गुरु का, जय जयकार हो रहा है देखो धर्म का। परम कृपालु की कृपा, योग बल श्री गुरु का, जय जयकार धर्म का। ओम श्री जिनेश्वर भगवते नमः। ओम श्री परम કૃપાળુ દેવાય નમઃ। ઓમ શ્રી પ્રત્યક્ષ સદગુરુ દેવાય નમઃ। મિત્રો, આજે મહાશિવરાત્રિનો અતિ પાવન દિવસ। શિવ એટલે કે મોક્ષ, શિવ એટલે કે કલ્યાણ અને રાત્રિ એટલે અંધકાર। મહાશિવરાત્રિ એટલે અજ્ઞાન રૂપી અંધકારમાં સપડાયેલા જીવોની શિવ બનવાની કલ્યાણની યાત્રા। અને આપણા માટે આ દિવસ બની ગયો છે આ અતિ કલ્યાણમય દિન, જ્યારે પૂજ્ય ગુરુદેવશ્રીએ સંસ્થાની સ્થાપના માટે આ દિવસ પર પસંદગીનો કલશ ઢોળ્યો। વર્ષ 1994 1994માં મહાશિવરાત્રિના પવિત્ર દિવસે પરમ કૃપાળુદેવના અસીમ યોગબળ અને પૂજ્ય ગુરુદેવશ્રીના અપરંપાર આશીષ બળથી રોપાયું સંસ્થાનું બીજ। ઘટાદાર વટવૃક્ષ બનેલી આપણી આ સંસ્થા અત્યારે અનેક સાધકોને છાયો અને આશરો આપી રહ્યું છે। પણ શરૂઆતના એ દિવસોને યાદ કરીએ તો આપણને સમજાય કે પલટાતી ધર્મ પ્રભાવનાની રીતના કેન્દ્રમાં પરમ કૃપાળુદેવનું નામ સ્થિર છે। સાહેબજીની નિષ્કારણ કરુણા સ્થિર છે અને સૌને આત્મકલ્યાણના માર્ગે વાળવાની ઈચ્છા સ્થિર છે। આ પલટાતી પ્રરૂપણાની શૈલીમાં આત્મલક્ષ કરાવવાની ભાવના સ્થિર છે। We will now watch a 20-minute video of the early days and the activities of that time to realize how much has changed and what has remained constant. રાજચંદ્ર મિશન આ એ મંગલકારી નામ છે જે વિશ્વભરમાં હજારો સાધકોની રગરગમાં મોક્ષ માર્ગે ચાલવાનું શુરાતન જગાવી રહ્યું છે। આ કલ્યાણકારી ધર્મયજ્ઞ સંસ્થા રૂપે ક્યારે આકાર પામ્યો? પરમ કૃપાળુ દેવ શ્રીમદ રાજચંદ્રજીના પરમ ભક્ત એક નિષ્કારણ કરુણા મૂર્તિના હૃદયમાંથી વહી કરુણાની ધાર અને બહુલોપ થયેલ એવા મોક્ષ માર્ગને ફરી પ્રકાશિત કરવા પરમ કૃપાળુ દેવના યોગ બળથી આકાર પામી એક વિરલ ઘટના। ઉગ્યો દિન મંગલ સોનાનો, મેહ મોતીના વરસી રહ્યા। સદ્ગુરુ કૃપાળુ પધાર્યા। 1994 સાલમાં ધર્મનો સુવર્ણ યુગ પ્રારંભાયો। મંગલ અવસર આવ્યો અને ઇતિહાસના પાને અંકિત થયું એક કલ્યાણકારી નામ શ્રીમદ રાજચંદ્ર આધ્યાત્મિક સત્સંગ સાધના કેન્દ્ર। તો ચાલો સમય ચક્રને પાછું ફેરવી પહોંચી જઈએ એ સમયમાં। પરમ કૃપાળુ દેવે કરુણા રસ સભર વાણીમાં ફરમાવ્યું છે, અવશ્ય આ જીવે પ્રથમ સર્વ સાધનને ગૌણ જાણી નિર્વાણનો મુખ્ય હેતુ એવો સત્સંગ જ સર્વાર્પણપણે ઉપાસવા યોગ્ય છે। સજીવન મૂર્તિ સદગુરુ દેવે નિર્વાણ મંદિરનું શિલાન્યાસ કરનાર જે સાધન એવા સત્સંગને સાધકોના જીવનમાં ગોઠવ્યું। જ્ઞાનીની વાણી અનુભવ સહિતની હોવાથી આત્માને સતત જાગૃત કરનારી હોય છે। 1994માં જ્યારે વર્ગ બહુ નાનો હતો, સત્સંગ થતો અને એમાં સમજણ ન પડે તો સાહેબને પ્રશ્ન પૂછી શકાતો, સાહેબ એનું સમાધાન કરતા અને સમાધાન કર્યા પછી
સત્સંગમાં શું ક્લેરિટી છે, શું સમજ્યા છે એ જાણવા માટે સાહેબ એક્ઝામ લેતા, પોતે જ પેપર સેટ કરતા, પોતે પેપર ચેક કરતા અને માર્ક વધારે કે ઓછા આવે તો એક પિતાની જેમ સંભાળ લેતા. હું શુદ્ધ ચૈતન્ય દ્રવ્ય છું, આવું શ્રદ્ધાન તે જ સાચું શ્રદ્ધાન છે. સ્વરૂપમાં હાકાર અથવા સ્વરૂપનું શ્રદ્ધાન તે મહા દુર્લભ ચીજ છે. પૂર્ણતાનું એને ભાન નથી, એટલે એ પૂર્ણતા મેળવવા માટે ક્યાં જાય છે? તો કે બાહ્ય વસ્તુઓ દ્વારા પૂર્ણતા અને વિકારો દ્વારા પૂર્ણતા. વિકારો દ્વારા પૂર્ણતા એટલે શુદ્ધ સ્વરૂપનું ભાન નથી, એટલે શુભનું જ ભાન છે. એટલે હું વધારે શુભ ભાવ કરું અને વધારે શુભ ભાવ કરું તો હું વધારે સારું, એવો ભાવ થાય છે કે નહીં? તો એમાં કેટલી પૂર્ણતા વેદાય છે? તો શુભ ભાવ એ શું છે? વિકાર છે. તો વિકારમાં પૂર્ણતા વેદાય છે. એટલે બહારની વસ્તુ તો ભિન્ન છે, પણ ક્ષણિક રાગાદી વિકાર જે થાય છે અને જ્ઞાનની જે અપૂર્ણતા છે, તો કે રાગાદી વિકાર સ્વરૂપ હું નથી, કારણ કે હું શુદ્ધ છું, હું અશુદ્ધ નથી. એમ શુદ્ધ, પૂર્ણ, નિત્ય, ધ્રુવ આ ચારનો નિર્ણય દ્રવ્ય દળ ઉપર દ્રષ્ટિ કરતા તમને થશે અને તેના આધારે કલ્યાણ છે. તત્વજ્ઞાનના પાઠ ભણાવે શ્રી સદ્ગુરુવે નમો નમઃ. શ્રી સદ્ગુરુવે નમો નમઃ. શ્રી સદ્ગુરુવે નમો નમઃ. પૂજ્ય શ્રી ગુરુદેવની અમૃતવાણી ઘણીવાર સ્થળ અને સમયની સીમાઓને ઓળંગી જતી. ક્યારેક બસમાં કે ટ્રેનમાં, રસ્તાના કિનારે કે વૃક્ષની છાયામાં કલાકો સુધી ભક્તોને તે બોધરસનું પાન કરાવતી. વચનામૃત છે મારી અંતર આંખો, પ્રભુએ દીધી છે મને ઉડવાની પાંખોની. ભક્તિનો મહિમા ગાતા પરમ કૃપાળુદેવ ફરમાવે છે, પરમ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું, મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. પરમ કૃપાળુદેવ માટે જેમના રોમ રોમમાં છે અનન્ય ભક્તિ, તેવા સિદ્ધ ભક્ત પૂજ્ય શ્રી ગુરુદેવને ભક્તિ રસે તરબોળ નિહાળવા એ ખરેખર અનેરો લાવો હતો. ત્યારની ભક્તિ માત્ર એક નિશ્ચિત સમયે થનાર કાર્યક્રમ સુધી સીમિત ન હતી. ભાવોની ભરતીમાં દેહ અને સમયના પ્રતિબંધોને ઓળંગી કલાકો સુધી ભક્તિની રમઝટ જામતી. દરેક પદ પૂજ્ય શ્રી ગુરુદેવના સુમધુર કંઠે શરૂ થતા અને ભક્તો તેમાં જોડાઈ જતા. ભક્તિના પદોથી આખું વાતાવરણ અને ભક્તોનું સમગ્ર અસ્તિત્વ ગાજી ઉઠતું અને દેહભાન ક્યાંય વિસરાઈ જતું. અને એક અવિસ્મરણીય વાત કરું ડુમ્મસની ભક્તિની. બરાબર 3:30 ગુરુદેવ ભક્તિના હોલમાં આવ્યા. કલાકમાં તો ભક્તિનો એવો રંગ જામ્યો કે પરમ કૃપાળુ શરણે થાતું ભક્તિ રસે તરબોળ. ગુરુદેવ તો જાણે બેઠા બેઠા અડધા ઊભા થઈ ગયા અને ભક્તિ સતત અવિરતપણે ચાલી. શ્રી ગુરુની નિશ્રામાં જીવતા ભક્તો માટે તો પ્રત્યેક દિવસ જાણે ઉત્સવ, છતાં અમુક દિવસો અનેરું આમંત્રણ લઈને આવતા અને તે હતા પર્વના એટલે ઉત્સવના દિવસો. તેમાં ગુરુ પૂર્ણિમાના મંગલ અવસરે તો બધા અખંડ રાત્રિ ભક્તિ થકી શ્રી ગુરુના ગૌરવ ગાનમાં લીન થઈ જતા. મારે સજની તાળું આવ્યું છે ભવજળ કરવાનું, ભક્તિ કીજીએ રે લોલ, ભક્તિ કીજીએ રે લોલ. તારા આવ્યાથી મારા આશાની બેલડી ફાલી ફૂલી રહેસ મારા અંતરમાં વેલડી. દયા કરી દાસ ઉપર ડરતો રેજે રે, રાજ પ્રભુ રોજ રોજ મળતો રેજે રે. પરમ કૃપાળુ ભક્તિમાં અલબેલાજી, પરમ કૃપાળુ ભક્તિમાં અલબેલાજી. તમે સદા રહેજો સાથમાં અલબેલાજી, તમે સદા રહેજો સાથમાં
माँ अलबेला जी, तुम सदा सदा साथ माँ अलबेला जी। पति परम कृपाळु मारा रे, पति परम कृपाळु मारा रे, पति मारा रे, पति मारा रे, पति मारा रे, पति मारा रे। अहो अहो श्री सद्गुरु करुणा सिंधु શ્રી સદ્ગુરુનું આગમન થયું ને જીવન એક ઉત્સવ ગણાયો. મહાવીરના બોધને પાત્ર કોણ, એનું નિરૂપણ કરતા પરમ કૃપાળુદેવ ફરમાવે છે, તીર્થાદિ પ્રવાસનો ઉચ્ચરંગી, જેના કણ કણમાં પવિત્ર થવાનું આમંત્રણ છે, જેન ભક્તિમાં લીન થવાનું આમંત્રણ છે, તેવી તીર્થભૂમિની સ્પર્શના કરી કૃતાર્થ થવાનો લહાવો ભક્તો ઘણી ઘણી વાર પામતા. જંગમ તીર્થના સંગમાં કરીએ તીર્થનું સ્પર્શન રે, રોમ રોમ ઉલ્સિત હુઆ કરી પ્રભુ દર્શન રે. પૂજ્ય શ્રી ગુરુદેવના અંતરમાં તીર્થનો મહિમા એટલો કે યાત્રાએ આવેલ પ્રત્યેક મુમુક્ષુને તેઓ પોતાના સ્વહસ્તે ભોજન પીરસતા અને પછી જ પોતે વાપરતા. જેમના ધબકારે ધબકારે માત્ર પરમ કૃપાળુ દેવનું જ રટણ છે, તેવા પૂજ્ય શ્રી ગુરુદેવને પરમ કૃપાળુ દેવના ચરણ અને સ્મરણથી પાવન થયેલ ભૂમિમાં ભક્તિમાં લીન થતા નિહાળી ભક્તો ધન્યતા અનુભવતા. धन्य ते नगरी प्रभु ज्યાં आप વિચરતા હતા, અશ્રુભીની આંખમાં યાદી ઝરે છે આપની. પરમ કૃપાળુ દેવ પરમ પુનિત વચનોમાં ફરમાવે છે, નિષ્કારણ લોકોપકાર એ મહાપુરુષોનો ધર્મ છે. ધર્મ પ્રકાશથી અનેક જીવનને પ્રકાશિત કરવાના મંગલ હેતુથી પૂજ્ય શ્રી ગુરુદેવ દેશ વિદેશમાં ધર્મ યાત્રા અર્થે પધારતા. એમાં સૌ પ્રથમ વિદેશ યાત્રા એન્ટવર્પમાં હતી. આ 35 દિવસની યાત્રા દરમિયાન દરરોજની 5 ધર્મ બેઠક રહેતી. ધર્મનો મર્મ સમજાવવા સત્સંગોનું આયોજન થયું હતું. દેશ વિદેશમાં ઘૂમી ઘૂમી સાદ પાડતા ગલી ગલી, કોઈ ગ્રાહક થાઓ પ્રાપ્તિ કરાવું આદિ પુરુષની. ભારતના અન્ય શહેરોમાં પણ પૂજ્ય શ્રી ગુરુદેવ ધર્મ પ્રભાવના અર્થે પધારતા. શ્રીમદ રાજચંદ્ર મિશન રૂપી વટવૃક્ષના બીજ જાણે ત્યારે જ રોપાઈ ગયા હતા. યુવાનોને જીવન ધ્યેય અર્પતા પરમ કૃપાળુદેવ ફરમાવે છે, જો તું યુવાન હોય તો ઉદ્યમ અને બ્રહ્મચર્ય ભણી દ્રષ્ટિ કર. યુવાનોનું ઘડતર કરવાની પૂજ્ય શ્રી ગુરુદેવની રીત અનેરી હતી. યુવાનોને લઈ પૂજ્ય શ્રી ગુરુદેવ અનેક યાત્રાઓએ જતા. અપાર પ્રેમ પ્રદાન કરી ધર્મના બીજ રોપતા. પૂજ્ય શ્રી ગુરુદેવ યુવાનો સાથે જોગિંગ અને સાયકલિંગ માટે જતા. ત્યારે સૌ રાજ નામની ધૂનમાં જોડાઈ જતા. દરેક નાની પ્રવૃત્તિમાં પણ પ્રભુ સ્મરણ અને પ્રભુ ભજન ઉમેરી તેને અસામાન્ય બનાવી દેતા. પૂજ્ય શ્રી ગુરુદેવ કોઈને કોઈ રીતે અનેક રમત ગમત દ્વારા પણ તેમનામાં ધર્મ સંસ્કાર રેડતા.
સમયથી જ તેઓમાં નિસ્વાર્થ સેવાના બીજ રોપતા ગયા. તેમ કરતા કરતા એક ઉચ્ચ ધ્યેય તરફ તેઓનું જીવન દોરાતું ગયું. Nainital, Manali, Pune. On the outside, it would seem that he was just playing games, boating and dancing with us. Through this, he was teaching us the timeless lessons of spirituality. એક વાર અમે બધા બાપા સાથે પૂના ગયા હતા. સવારના પહેલે માળથી બાપા નીચે ગયા અને અમે થોડા જણા જે ઉપર હતા એને કહેતા ગયા કે તમે બધા ઉપર રહો, હું તમને બોલાવીશ. કલાક, 2 કલાક, 3 કલાક, આખી સવાર પસાર થઈ ગઈ, પણ બાપાનો કોઈ મેસેજ ના આવ્યો. અને નીચેથી અવાજ સંભળાય કે બાપા સત્સંગ કરાવે છે, ધમાલ મસ્તી થઈ રહી છે. થયું કે બાપા ભૂલી ગયા લાગે છે, એટલે ધીરે ધીરે એક પછી એક બધા નીચે જવા માંડ્યા. પણ તેમની કૃપાથી હું ન ગયો ને ઉપર જ રહ્યો. પછી બાપાએ કહ્યું કે I was checking કે who is following આજ્ઞા. He gave us the greatest lessons of Shri Tirthankar Bhagwan. આણાય ધમ્મો, આણાય ધમ્મો. લો ચુંબક તરફ જેમ લોડું સહેજે આકર્ષાય, તેમ પૂજ્ય શ્રી ગુરુદેવની દિવ્યતાથી અને નિસ્વાર્થ પ્રેમથી આકર્ષાય અનેક યુવાનો તેમના સાનિધ્યને જમતા. ધીમે ધીમે તેઓના જીવનમાં પૂજ્ય શ્રી ગુરુદેવે ભક્તિનો પ્રવેશ કરાવ્યો. ભક્તિ સાથે જ્ઞાનને ઉમેરવા પૂજ્ય શ્રી ગુરુદેવ તેઓને આધ્યાત્મિક અને પ્રેરણાદાયક વાંચન આપતા. પૂજ્ય શ્રી ગુરુદેવ અત્યંત કૃપા કરી તે સૌની આત્મનિરીક્ષણની ડાયરી પણ તપાસી આપતા અને જરૂરી માર્ગદર્શન પણ ચીંધતા. આધ્યાત્મિક વિકાસ સાથે સાથે વ્યવહારિક ઘડતર પણ થાય તે હેતુથી પૂજ્ય શ્રી ગુરુદેવ સ્વયં તેઓને સંસ્કૃતનો અભ્યાસ કરાવતા, સંગીતાદિ વર્ગનું આયોજન કરતા. કરું અર્પણ મારું સર્વ કૃપા. બાળકોને જીવન ઘડતરની ચાવી આપતા પરમ પિતા પરમ કૃપાળુદેવ લખે છે, જો તું સમજનો બાળક હોય તો વિદ્યા ભણી અને આજ્ઞા ભણી દ્રષ્ટિ કર. બાળકોમાં અનોખી રીતે પૂજ્ય શ્રી ગુરુદેવ ધર્મના સંસ્કાર રોપતા. પૂજ્ય શ્રી ગુરુદેવ એક બાજુ મોટાઓને સત્સંગ સ્વાધ્યાય થકી જ્ઞાન આરાધનામાં જોડતા, તો બીજી બાજુ બાળકોને પ્રભુ નામના જાપ લખાવી સહજતાથી તેમનામાં શુદ્ધ ભક્તિના સંસ્કાર રેડતા. બાળકોની કાલી ઘેલી ભાષાના શબ્દોને જોડી પૂજ્ય શ્રી ગુરુદેવ તેઓને ભક્તિ કરતા શીખવાડતા. ધર્મ સંસ્કારનું સિંચન કરનારા ધર્મ પિતા ગુરુદેવ અમારા, પ્યારા પ્યારા અમને વાલા, વાત્સલ્ય મૂર્તિ ગુરુદેવ અમારા. સંસ્થાની સ્થાપનાથી આજ પર્યંત સમયની આ બદલાતી પર્યાયમાં બદલાતા મુમુક્ષુ વર્ગમાં એ સદ્ધર્મથી મગમગતું હૃદય સ્થિર છે. રોમ રોમમાં વ્યાપ્ત જગત કલ્યાણની ભાવના સ્થિર છે, જે હજારો સાધકોને અવિરતપણે મોક્ષ માર્ગે દોરી રહી છે. અને દ્રઢ પ્રતીતિ થાય છે કે સત્પુરુષોનું યોગ બળ જગતનું કલ્યાણ કરતું હતું, કરે છે અને કરતું જ રહેશે. ખરેખર આપણે એટલા બધા કૃપા પાત્ર થયા છે. ગુરુદેવની કૃપા આપણે પર સતત વરસતી રહી છે. વર્ષોથી આપણી સાધના આરાધના ખૂબ ઉત્સાહથી થતી હતી અને હજી પણ થઈ રહી છે. અને આપણને વિશ્વાસ છે આગળ પણ એટલી જ ઉત્સાહથી, એટલા જ ખંતથી આપણે ગુરુદેવની નિશ્રામાં આપણી આરાધના કરીશું. અને આજે મહાશિવરાત્રિના દિવસે આ વિકાસ યાત્રામાં એક વધુ સ્થાન આપણને પ્રાપ્ત થવા જઈ રહ્યું છે. તે છે એકાંત કુટીરનું ભૂમિપૂજન પૂજ્ય ગુરુદેવશ્રીના હસ્તકમળથી. મિત્રો, આશ્રમમાં જે ડેમ છે એની બાજુમાં એ એકાંત કુટીર બનશે કે ત્યાં 6 એકાંત કુટીર બનવાની છે. અને જે આપણી એકાંત સાધના માટે ખૂબ સહાયક થઈ જશે, કે જ્યાં થોડા દિવસોથી લઈને લોંગ ડ્યુરેશન સુધી સાધકો પોતાની સાધના કરી શકશે. જ્યાં કોઈ લોક પરિચય વિના ઇવન ફૂડ વિલ બી પ્રોવાઇડેડ ઇન ધ કુટીર. તો ત્યાં આપણે સાધના કરી શકશું. વી કેન સી ફ્યુ આઉટસાઇડ
and inside views of the kutirs that are going to come up. તો જેનું ભૂમિપૂજન આજે થવાનું છે અને તેની સાથે આજે રો હાઉસ ફેઝ 2 પ્રોજેક્ટનું પણ ભૂમિપૂજન થશે કે જ્યાં બીજા 2 રોઝ 2 more rows of row houses will be constructed, 8 new buildings with 3 row houses each. આમ પરમ કૃપાદેવના યોગ બળથી અને પૂજ્ય ગુરુદેવશ્રીના આશીષ બળથી નવા સ્થાન આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે, નવા સાધન પ્રાપ્ત થઈ રહ્યા છે જે આપણી સાધનાને ઊંડાણ વધારે, તેમાં નિમિત્તભૂત બનશે, આપણી અંતર્મુખતા વધારશે. મિશનની પ્રવૃત્તિઓથી અનેકોનું કલ્યાણ થઈ રહ્યું છે અને આગળ પણ થતું રહે એ પ્રાર્થના. હવે આજના અનુષ્ઠાનમાં આગળ લઈ જવા આત્માર્પિત હેમાલીજીને આમંત્રણ આપું છું. ઓમ. આપના ઇશ્કમાં દીવાના ભક્તોને ગઈકાલના પ્રવચનમાં સ્વીકાર ભાવની કેળવણીનો બોધ આપતા સજીવન પ્રેમ મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રી આપે ફરમાવ્યું કે અનંત વીર્યના ધણી એવા તીર્થંકર ભગવંતો પણ પરમાં કોઈ ફેરફાર કરી શકતા નથી. તો મેં કર્યું, હું કરું તો જ થાય એવા કર્તૃત્વના અમારા વિકલ્પો કેટલા મિથ્યા છે અને તે દ્વારા અમે માત્ર કર્મબંધ જ કરીએ છીએ. મોક્ષ થવા માટે જરૂરી છે પુણ્ય પાપથી રહિત થવું અને પુણ્ય પાપથી રહિત થવા માટેની પ્રથમ મહેનત છે કે કોઈ પણ ઉદયનો સ્વીકાર. જે બને છે તે યોગ્ય જ છે, મારા પૂર્વકર્મના ફળ અનુસાર જ છે. એન્ડ ફોર દેટ વી વિલ હેવ ટુ ટ્રિક ધ બ્રેન વિચ હેઝ અ ટેન્ડન્સી ટુ ચૂઝ કમ્ફર્ટ ઝોન ઓવર પ્રોગ્રેસ. પ્રતિકૂળતા કે અશુભ ભાવનો વાયરો આવે ત્યારે પણ આત્મકલ્યાણ ડિલે કરવું નહીં, કારણ કે બધું સરખું થશે એવું બનવાનું જ નથી. 4 પ્રકારના જીવોનો સ્વભાવ છંદ 18 દ્વારા સમજાવતા ગુણરત્નાકર પૂજ્ય ગુરુદેવશ્રી આપે ફરમાવ્યું કે ઉત્તમ મનુષ્યનો સ્વભાવ અંતરમાં અને બહારમાં કિસમિસ જેવો કોમળ, દયાળુ અને વૈરાગી હોય છે. મધ્યમ પુરુષનો સ્વભાવ નાળિયેર સમાન બહારમાં કઠોર, અભિમાની જ હોય છે, પરંતુ અંદરથી કોમળ હોય છે. અધમ પુરુષનો સ્વભાવ બોરની જેમ બહારથી કોમળ પણ અંદરથી કઠોર એટલે કે કપટી, માયાચારી હોય છે. જ્યારે અધમાધમ પુરુષનો સ્વભાવ સુપારીની જેમ અંદર અને બહારથી કઠોર રહે છે, એટલે કે ન તો કશાયોની ઉપશાંતતા છે અને ન અંતરમાં વૈરાગ્ય છે. ઉત્તમ પુરુષનો સ્વભાવ વધુ ઊંડાણથી સમજાવતો છંદ 19 કે જે પરમ કૃપાળુ દેવે પૂજ્ય શ્રી સૌભાગભાઈને લખેલા અંતિમ પત્રમાં વિસ્તારથી ટાંક્યો છે અને પ્રતિદિન પારાયણ કરવા યોગ્ય છે, તેને પ્રકાશતા તાદ્રશ દશાવાન પરમ પુરુષ પૂજ્ય ગુરુદેવશ્રી આપે કહ્યું કે ઉત્તમ પુરુષને સોનું એટલે કે લક્ષ્મી કીચડ સમાન, રાજપદ એટલે કે અધિકાર અત્યંત તુચ્છ, કુટુંબનો સ્નેહ મૃત્યુ સમાન, લોક પ્રશંસા ગાળ સમાન, યોગની ક્રિયાઓ ઝેર સમાન, લબ્ધિઓ દુઃખ સમાન, લૌકિક ઉન્નતિ અનર્થ સમાન, શરીરની કાંતિ ભસ્મ સમાન, સંસારની માયા જંજાળ સમાન, ઘરનો નિવાસ ભાલાની અણી સમાન, કુટુંબનું કામ કાળ સમાન, લોકલાજ લાળ સમાન, સુયશ નાકના મેલ સમાન અને ભાગ્યોદય વિષ્ટા સમાન ભાસે છે. આપ સર્વોત્તમના ચરણે રહી અમે પણ ઉત્તમપણું પામીએ તે ભાવ સાથે આ યાત્રાને આગળ વધારવા પૂજ્ય ગુરુદેવશ્રીને વિનીત વિનંતી. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી છે ડાયલિસ રાજ પરિવાર અને સર્વાર્પિત દંપતી, મિશનની ઇવેન્ટ્સ ટીમમાં સેવા આપનાર શાહ હિમાંશુ પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચ ઘાટકોપરમાં સેવા આપનાર હેતલ પ્રભુ તથા પરિવાર, સાથે ચામર ભક્તિમાં જોડાશે અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર પ્રેમાર્પિત ઝવેરી ભરત પ્રભુ. જેઓની સ્વરૂપ મસ્તી અને સંસાર યુક્તિ બંને શિવ છે, જેઓનું રૂપ અને પ્રત્યેક રૂપાંતરણ શિવ છે, એવા મોહના મહાકાલ આપણા હૃદય કૈલાશના સ્વામી સાક્ષાત મહાદેવ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે દેસાઈ મનીષ પ્રભુ, આશ્રમ ફેસિલિટીઝ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર તેમના ધર્મપત્ની પ્રેમાર્પિત મેઘના પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. परम कृपालु परम गुरुनी परम कृपाने अवधारू, परम उपकारी कुंद कुंदाचार्य जी पावन पद पंकज
स्थिर थई धन्य बनो शुद्धता विचारे ध्यावो शुद्धता मां केली करो शुद्धता मां स्थिर थई धन्य बनो દસ મિનિટ વહેલું શરૂ કરું તો 10 મિનિટ જનરલ બોલી લઉં પછી આઈ હેવ ઓલવેઝ હેલ્પડ યુ સિન્સ ફોર 32 years. So you helped me today to reach Chand 27 in the stipulated time. Okay? 32 વર્ષનો યુવાન થયો આ સંસ્થા 94 to 26. આ મને અતિ હર્ષ સાથે જણાવવાનું મન થાય છે કે ગઈકાલે 11 વાગે બીજા એક જીવ સમ્યક દર્શનના પામ્યો. The irony is that person is not present in Dharampur right now. So, સારું 32 વર્ષનો યુવાન થાય તો 2 છોકરા તો થાય ને. સવારના 11 વાગે. So, I want to talk to the kids here and the youth. Are you struggling with discipline regarding anything from waking up early to hitting the gym to healthy eating? Are you struggling with discipline? એ તારે કહેવું હોય તો કહી દે નીરજ, તારે કંઈ કહેવું હોય તો કહી દે. જેવું સાંભળ્યું તેવો તરત ગાડીમાં નીકળી ગયો અને રાત સુધીમાં આવી ગયો. I knew it. Lectures એને પુલ નહીં કરી શકે, લવ જ પુલ કરશે. I knew it. So people tell me I am a good lecturer, but did you realize yesterday no one spoke about lectures? અલા છ અહીંયા દમ નીકળી જાય છે આટલા પ્રવચનો કરતા. No one spoke કે એમની અદ્ભુત વાણીથી રૂપાંતરણ થયું. No one. So, if you're struggling with discipline, I can just show you briefly how to break that brain patterns. Just 3 tips and you see some change in your life. પેલો નથી આવ્યો? So, because Hemali, Atmapit Hemali ji just spoke about choosing comfort over progress. So, this is the brain pattern. Your brain is tricking you into comfort. Comfort is equal to sukh, growth is equal to pain. એવું વાયરિંગ થઈ ગયું બ્રેનનું. So, how much ever you decide you want to be an early riser, when you try to get up in the morning, suddenly you feel the bed is getting warmer. Means રાતના જેટલું comfortable હતું, morningમાં suddenly it's becoming warmer, more comfortable. Right, kids? Kids, youth, yeah, means potential engagement वाला કેટલા બેઠા છે અહીંયા. So, you want to get up, you set the alarm rings, and you start negotiating with your brain. 5 મિનિટ વધારે સુઈ જાઓ,
પછી ઉઠું જ છું, right or wrong? So negotiating with the brain, and then, વહેલી સવારે you get such beautiful excuses. You need proper rest. અને મારું પૂરું નથી થયું. Then my brains won't function. Ambika, it is functioning. But my brains won't function. I need rest. I surely start from tomorrow. This is the best deal. એમ કરીને આજનો દિવસ just pull into a. So your brain is tricking you into comfort, and this is the brain pattern. It chooses comfort over progress and always considers discipline as pain. તમારું વાયરિંગ જ એવું છે કે ડિસિપ્લિન રહેવું એટલે ડિસિપ્લિન લાઈફ. આને સ્લાઇડ જીવાડું તો કે આ શું છે, આ તો નાઝી કેમ્પમાં આવી ગયા હોય એવું લાગે. ઈ ફીલ્સ કોન્સન્ટ્રેશન કેમ્પમાં છે. કે આ શું છે, મિલિટરી કેમ્પમાં આવે. મતલબ વાય આર યુ એસોસિએટિંગ ડિસિપ્લિન વિથ પેન? દેન એવરીથિંગ becomes so hard and difficult. So brain is basically wired to avoid discomfort at any cost. So the moment you have to step out of the comfort zone to grow, it floods with excuses. કંઈ ને કંઈ તો તમને મળી રહેશે. How do you override this? I hardly have any time, but how do you override this tendency of yours to choose comfort over progress? Very simple. I understand your intention is good, I understand your feelings are valid, but you need to train your mind. બહુ સરસ છે, તમારે હવે જંક ખાવું જ નથી. I want to eat clean. Very nice intention. I want to hit the gym. Very nice intention. કરવું જ પડશે, 95 ની નીચે જવાનું છે. And early riser is the key, because once you are late, you have to first drop your gym only. All your intentions are very good, but it won't work. You have to train your brain, train your mind, not to fight with your emotions. You have to train your brains not to answer any excuses. Excuses also. Don't answer only. If answer karso, it will try more, because its natural tendency is to choose comfort. So another vikalp. Don't answer any of your excuses, and don't fight with your emotions. ગમે છે આ હવે શું આખું જિંદગી આવી તે દુઃખમાં જ કાઢવાની. So don't fight with your emotions and don't answer any excuses. I would suggest just to win first 10 seconds. You don't want to get up? The first 10 seconds you win, get up before the brain starts negotiating. એનું negotiation start થશે and you will fall in the trap. So before the brain starts, just come out of the bed. If you need to shower, shower it yourself. So then you have to just go ahead with your schedule. So if you can win the first 10 seconds, then the next 2 hours go effortless. પછી સીધા બાથરૂમ ભેગા થઈ ગયા, શાવર લીધું. The next is, okay, now wear your gym dress and wear your shoes and just go to the gym. Bas. Next 2 hours become effortless if the first 10 seconds are conquered. Very simple tip. It does not need a great sadhana also. So first 10 seconds is important. So if you want to trick your mind to choose progress over comfort, just take care of that 10 seconds before the brain starts negotiating. Very clear?
ઓકે, મનાલીમાં પૂછીશ તમને. So, then second issue is you're getting ready for the gym. Gym suit તો એવા મોંઘા મોંઘા લાવે કે જાણે દિવસમાં 2 વાર કરતા હોય એવું. શૂઝ તો એવા લાવે કે આપણે એમ લાગે કે એકદમ એ છે. You get a notification on your phone. Just curious to know what is it. Kai important to nothing. Actually important is gym only. But your mind tricks you, just want to see whether it's important or not. So that ting ting and you get a notification, you want to see it. You see it and suddenly you realize in scrolling you actually spent 30 minutes. Because એની પાછળ બીજું હોય, તમને થાય કે લાવ આ એક જોઈ લઉં, આ કરી લઉં. So even I have like આખી રાતમાં 123 આજે emails already હતા. After till 1:30 I had answered everything. After 1:30. So I got up, I did my darshan. Then I was just sitting on the bed because I have to take the thyroid medicine in the morning. અને ત્યાં બાજુમાં ફોન હતો and I said લાવ કંઈક ઇમ્પોર્ટન્ટ એ હોય. મેં કીધું ના આ એક જોઈ લઉં. એમ કરતાં કરતાં 123 જોવા બેસું, I miss out. So I decided કે let me first go on the cycle and then start scrolling. મારું થઈ ગયું 45 minutes cycle. બધા emails બી જોવાઈ ગયા અને 45 minutes cycle બી થઈ ગઈ. પણ હું જો બેડ ઉપર જરા એક ઓર કરતે so my cycling would have been compromised. And then how would I do? Tomorrow is all traveling, satsang, 3 days. I'm already 5 days in advance. Sawa 2 કલાક દરરોજ કરી. And I was, so till Pune, where am I going to get time? કાં તો બહાર ગરમી હશે, કાં તો બહાર ઠંડી હશે, બધાના ભાવ સાચવવાના હોય. એટલે યુઝ્યુઅલી આઈ હેડ ડિસાઇડેડ ધીસ યર કે ભાઈ જેના ઘરે કાંઈ સાયકલ ટ્રેડમિલ કાંઈ હોય એને ત્યાં રહું તો મારું સચવાય. બટ ઇટ ડઝન્ટ સ્ટે બિકોઝ કોઈકના ભાવ એટલા વધી જાય મેં હું ફોડી લઈશ કઈ. અને હવે આઈ કાન્ટ ગો ફોર અ વોક એનીવેર બિકોઝ જે ગામમાં હોય એટલી એ લોકોએ પબ્લિસિટી કરી રાખી હોય કે મારા ફોટોગ્રાફની નીચેથી હું વોક કરતો હોઉં. So that also becomes difficult. Neta, I used to go Jamshedpur ને બધા જતા તો સવારના 5 વાગ્યામાં વોક પર જતા, 10 વાગ્યાનો સત્સંગ હોય. But now even that is not possible because ખાલી એક વખત પેલું બોમ્બેના કોસ્ટલ રોડ સાથે પેલું પ્રોમેનેડ બન્યું. then someone was telling me કે બાપા એક વાર you should see how beautiful Bombay is. અને એક દિવસ પેલું 15th જાન્યુઆરી કે પેલું ઇલેક્શન્સ માટે કંઈક રજા હતી. So I said, chalo, let me go. Every 1.5 minute I had to wait for a photograph or for કેમ છો અમે અહીંયા સત્સંગમાં આવ્યા તમે ભલે આવ્યા પણ એમાં મારું વોક શું કામ બગાડો. And so many started walking with me. So that was the last time I went there. It was a beautiful 1 hour walk. પણ મેં 30 minutes જ ગણ્યું. 1 કલાક ચાલ્યો પણ 30 minutes જ ગણ્યું. એટલી વાર ઉભા. I said, this is the last time I'm going out. Now go back to your room and do whatever you want. So that little notification, you start scrolling, and you realize 30 minutes. Then you start feeling guilty. અરે 7 થી 8 મારે જીમ કરવું હતું પણ 7:30 તો થઈ ગયા. અને પછી આગળનું બધું સ્કેડ્યુલ તો મોર ઇમ્પોર્ટન્ટ હોય. So you start feeling guilty. You don't realize in feeling guilty, you lose your motivation now. કે ચલો આવું અડધો કલાક તો કરી લેવા દે. You lose that motivation also. And then finally you arrive to a beautiful idea. Let me do a fresh start tomorrow. And you think it's a wonderful idea. કાલે 6માં 5 કમતી. And you get so convinced. So in this way, social media, it hijacks your dopamine, that urge to exercise. It is hijacked. And
જંક ફૂડ બીકમ્સ સો અડિક્ટિવ. ભૂખ બી ન લાગી હોય પણ 2-3 દિવસ થાય એટલે કે સારું બર્ગર ખાધું નથી. સ્વાતિની દુકાન તો તું જ ચલાવે છે ને? સ્વાતિની દુકાન તો આપણે બેન તો ગયા હવે, એટલે જેને બનાવી હતી સ્વાતિની એ છેલ્લું મને સિંગાપોરમાં પીરસવા આવ્યા હતા. ખાસ શી ફ્લુ ટુ સિંગાપોર ઓનલી ટુ સર્વ મી because they had catered Swati food. તો કે ના, જો બાપાજીનો હોય તો આઈ વિલ કમ. એન્ડ કે બાપાજી એકવાર હું જીવતી છું ત્યાં સુધી તમે સ્વાતિમાં આવીને મેં કીધું પણ અમે કોક સ્વાતિનું ખાય. એ નહીં, સ્વાતિમાં મેં તમે આવો ને ધરમપુર, તમે બધું યુટ્યુબ પર જોવું છે. હા, તો એવી રીતે હું પણ તમારું ફલાફલ ઘરે જ મંગાવો કે ત્યાં ખાવાની મજા જ ઓર છે. તો મેં એમ જ હું કહું છું. વોટ એવર. એન્ડ બિચારાની છેલ્લી ઈચ્છા હું પૂરી નહીં કરી શક્યો અને હવે એવું નથી લાગતું કે મારે હવે પૂરી કરવી જોઈએ. પણ શિવ કે આખું ખાલી કરાવી દઈશ, સ્વાતિ પણ બહાર ક્લોઝનું બોર્ડ લગાવી દઈશ, તમે એકલા હશો અંદર. નાઇસ. માય ગ્રેન્ડમધર લવ્ડ સ્વાતિકા સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ સો મચ કે તારદેવ સત્સંગ ગ્રુપમાં શી વોઝ ધેર અને સત્સંગ પછી એકલા જાય સ્વાતિમાં સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ ખાઈને પછી એકદમ યોગેશભાઈ જેવા શોખીન માણસ હતા. અરે ફ્રેન્ડ્સ સાથે જાઓ તો સુધી હજી સમજ્યા, પણ કોઈ વાર એકલા જાય સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ એન્ડ ટિપિકલ ઝવેરી ટેન્ડન્સી શી હેડ કે ઘરવાળા માટે લઈ આવવાનું. સચી ઓલ્સો, સિદ્ધુ ઓલ્સો, એવરી વન હેઝ ધીસ ટેન્ડન્સી. કશે ખાવા જાય, એ લોકોનું ખાવા જાય, ભેલપુરી ખાવા જાય, આખા ફેમિલી માટે પાછું લઈ આવે. એન્ડ ફેમિલી ઇઝ ઓલવેઝ મોર દેન 20-25 પીપલ એટ હોમ. So, whatever. So, junk becomes so addictive and social media literally hijacks the urge of exercising. So, if you allow the outside world, if you allow the burger to control you, you'll never be disciplined. If you allow the outside world to control you, a burger can control you. A falafel can control you. A small gadget can control you. And you'll never be disciplined. So how do you override this? First problem was choosing comfort over progress. Upay, just win the first 10 seconds. Very simple to remember. Now, second problem is losing the motivation because you are allowing the outside triggers to control you. So what is the solution? Create a micro environment around you. Create a micro environment, design a micro environment around you. Don't rely on your willpower. You want to rely on your willpower and મોના એટેકમાં willpower ખલાસ થઈ જાય છે. So don't rely on willpower. Create a micro environment around you. Just an example. Like junk food આવે તો it should not enter my room. I will create my room junk free zone. હવે સામે હોય પછી એક બાઇટ તો લેવાનું મન થઈ જાય. એક બાઇટ બહુ ટેસ્ટી લાગે એટલે થાય કે one more bite. Emma, you finished 1.5 burger. And then you go into guilt, then you lose your motivation of losing weight or so many things. So you need to not allow temptations to come in your micro environment. એક નાનકડી દુનિયા આજુબાજુ બનાવો દો જેમાં temptations ના આવે. When distractions are harder, discipline is easier. It's simple, right? કે એક માઇક્રો એન્વાયરમેન્ટ બનાવી દો. જરાક કોઈ ટોક્સિક પીપલ સાથે તમે સંગ રાખશો and you will દેખાતો નથી. You will go haywire. Okay, દેખાઈ ગયું. Okay, જરાક
Toxic can be very good family people, but they are toxic because they are affecting your thoughts. Stay far from it. Stay in your micro environment. May it be lonely, but stay in that. And you will realize you can exactly do whatever you desire to do. Micro environment, tari nanakdi dunya, jema you are not allowing those people in to influence your thoughts, that you are not allowing the burger. Like Nemi, if he's watching Tulsi, he's not allowed to even look at the phone. Touch and read to forget. Only Vishal does all this nonsense, but he does not do. As a senior sannyasi, he is very disciplined. They can't, because you tend to, એટલું bogus conversation કોઈ વાર આવતું હોય, ચાપલા વેડા આવતા હોય, it's Bollywood, simple. તો ચાપલા વેડા 5 મિનિટ આવતા હોય તો you tend to just answer 2-3 અને એને તો કેટલા બધા 1000 messages આવતા હોય. Nothing. If you want to stay awake till 2 o'clock, stay awake. But you are watching this, you have to watch the boring part, because એના પછીનું જે 1 minute આવે ને એ તને ઇન્ટરેસ્ટિંગ લાગવું જોઈએ. કે ચલો આ 20 મિનિટ પછી કાંઈક ઇન્ટરેસ્ટિંગ બન્યું. You should enjoy that interesting moment by enduring the boring moments. And pachi he finds it, so he never touches it. When we eat food, phone is not allowed also to be put ulta on the dining table. You have to put it in another room. You create a micro environment around you, which is gadget free. Say for half an hour. Then you can go to it and use it nicely. And when you are using it, only do that. Don't do anything else. Don't even watch news. Just answer your emails beautifully. So I'm seeing him practicing micro. When I'm in Bapa's aura, I am not swatantra. I am agna adhin. મારા મન વચન કાયા એમને ઈચ્છા પ્રમાણે ચાલવા જોઈએ. So you can't say there might be an emergency. There is no emergency. It's only your mansik chanchalta and nothing else. So if you don't want to be disciplined, so if you create this, you will realize distractions are becoming harder. And suddenly, discipline is becoming easier. You control your environment and you win over your weaknesses. So second. And third, because right now Nanu Nemini Jagya basically she has an exam from tomorrow. So I said she will come for limited time for yesterday's bhakti, right now 10 minutes. So I see her so focused and disciplined. So મેં તો આ રહેવું હોય તો ફોન બી મૂકી દે. She has many good friends, one very good friend and everything, and she might get tempted, but no temptations allowed in this zone. And she says discipline is so easy, Bapa, because you create a micro environment. You have experienced this. आज स्थितिમાં તું ઘરે ભણતી હોત તો lot of distractions would have, and discipline would be very, very difficult for you. Here it is no food, no phones, nothing, just focus. She finishes her work. કાલે સવારના એક્ઝામ છે તો બી she will, I know she will do very good. એનો બેસ્ટ ફ્રેન્ડ કહે કે આટલું બધું ભણવાની જરૂર નથી. મેં તો એને ભણવા દે. માંડ ડિસિપ્લિન થાય છે. Marks may not be important, exam may not be important, but discipline is important. So એવું માઇક્રો એન્વાયરમેન્ટ બનાવ્યું છે કે એનીબડી ટેલિંગ હર કે આ એક્ઝામમાં કંઈ આટલું બધું ભણવાની જરૂર નથી, ઇટ ડઝ નોટ અફેક્ટ હર because she has a micro environment around her. True? And the third is your brain always follows your identity and not your motivation. I'll explain. But very, very important. Your brain does not follow what you desire or what your motivation is. It follows your identity. So, say you push yourself to get up a little early.
you hit the gym, you eat clean the whole week. Whole week eating clean for a youngster is some wonderful achievement, right? And one day you miss, say getting up early or hitting your gym or whatever. One day you miss, you want to return back to your identity. And when I say identity is what you believe regarding yourself. I am not a disciplined person. I am not a gym person. I am not a health freak. આ જે પ્રોગ્રામિંગ તમે કર્યું છે, and conclusion, I am good for nothing. This is your self-image. This is your identity. Now, identity is this. મનમાં તો તમે માનો જ છો કે હું કરી જ નહીં શકું. Because I am not that early riser. I am not that health freak. હું કરું છું ડાયટિંગ, પણ I'm a foodie. I'm not a health freak. આ self-image, it becomes your identity. So one mistake you make, you want to go back to this. I knew it, I'm not disciplined. I knew it, I'm a foodie. I knew it, I'm not an early riser. I'm not a gym person at all. એ તો બધાના મોટિવેશનથી 2-3 દિવસ જીમમાં જઈ આવ્યા. જ્યાં પણ પૂછું, અમને આપણે ક્યાં પૂછ્યું? બરોડામાં એક છોકરો અમને ડ્રાઈવ કરતો હતો અને સરસ કદ હતી એની, વિપુલ અંબાણી જેવી કદ હતી, નોટ ઇવન મેરિડ. તમારે તો શું છે કે હવે શ્રદ્ધા તો સ્થિર જ છે, કાંઈ પ્રોબ્લેમ નથી. આ તો નોટ ઇવન મેરિડ. મેં કીધું ભાઈ આટલું તું મને આપે ગુરુ દક્ષિણા તરીકે, થોડું કોઈ બી છોકરીને લાઈક એકદમ ઓબીઝ તો નહીં જ ગમે ને, એકદમ સ્લિમ ન મળે પણ ઓબીઝ હોય તો ન ગમે, થોડું તો ઓછું કર. મેં કીધું જીમ સ્ટાર્ટ કર. તો કે મેં પૈસા ભર્યા. તો કે બરોડામાં 2 પ્રકારના જીમ છે, એક 35,000 પર 3 months or 1 month, 3 months ને, અને એક 90,000. એટલે બેટર જીમ. અને આમ પેલું તલવારકર જેવું ને એવું 12 લેનની અંદર આમ કરવાનું, પેલું એસી હશે વોટ એવર. તો અમારા વખતે તલવારકર વોઝ લાઈક દેટ. હનુમાન, તલવારકર, એ બધું આમ ગરમીમાં પસીનામાં કરવાનું. તમને લાગે તમે કેટલી મહેનત કરી, એકચ્યુઅલી ગરમીનો પસીનો છે. અને બાકીના ગોલ્ડ જીમ ને બધા, ઇટ વોઝ લાઈક વેરી હાઈ ફાઈ જીમ. અને એ તો હી મસ્ટ બી ઓવર હિયર ઓલ્સો, આઈ ડોન્ટ નો. અને કે 90,000 ભર્યા. વેરી ગુડ, ચાલો. તો કે સાહેબ 2 દિવસ ગયો, પછી ગયો જ નહીં. 3 મહિના પૂરો થયો. હું સાલે માન તું પૈસા કમાઈ, એમાં 90,000ના જીમના ભરે છે. અને એ બી એટલે કેટલું બધું તમે મોંના કંટ્રોલમાં છો. You know, you have just started earning, how much ever you might be earning, but 1 lakh rupees is quite a lot. And you go only for 3 days, you stop going, and without guilt. The tendencies are so strong because the identity, your self-image is that I'm not a gym person. એટલે 1-3 દિવસ ગયો હશે, ચોથા દિવસ નહીં ગયો, પછી you go back to your identity, you don't stay motivated. The natural tendency of the mind is to go back to your identity. Upay. Very simple. Program yourself. I am an early riser. I am a gym person. I am a health freak. And you can use all this for your spiritual progress also. So youngsters માટે છે એટલે. So if you program કે હું તો હેલ્થ ફ્રીક છું, નો એટલે નો. મારો બાપ ભલે 7 કચોરી ખાઈ જાય, પણ હું કચોરીને અડવાનો નથી. હું અડ્યો છું? હા, કચોરી તો નિરંતર આવતી હતી. તારો બાપ 7 ખાઈ ગયો. I had decided I don't want to have. Did I touch any kachori? Yeah. I created a micro environment. When he's having kachori, I go in my room. Because એક કેસે જ કે ભાઈ ગરમ ગરમ સારી આવી છે તો એક બાઇટ લઈને, I know he will do it. So I go into my micro environment and lock myself up and take some work. He finishes his kachori and his odkar both. Burp આવી જાય, પછી I come out.
So there is no distraction. So I feel discipline is so easy. Nice? So why don't you, instead of getting inspiration from your motivation, why don't you get inspired by your identity only? So you change, I love meditation. This is your identity. તો જ્યાં જરૂર ના હોય ને કેફેમાં બેઠા બેઠા કોફી લઈને મેડિટેશન કરવા લાગી જશો. Because your self-image is only saying you love meditation. You love meditation. You love meditation. So meditation is no more a discipline. Meditation is no more a pain. Meditation is no more a struggle because you love meditation. So how you say, I love coffee. I love to try different types of coffees. મને તો એવું કંઈ છે નહીં, પણ આખા વર્લ્ડમાં એવા ન્યૂઝ છે. બાપા યુ લવ કોફી, રાઈટ? હું નેમી સામે જો વેન ડીડ આઈ એવર લવ કોફી? પણ આઈ ડોન્ટ નો વાય પીપલ સે. હવે તો હું કહીશ કે જે બોલો ને એની પ્રૂફ લઈ આવો. ઇફ યુ આર સેઇંગ આઈ લવ કોફી, તો મેં ક્યારેય કીધું છે આઈ લવ કોફી? મારી કઈ એક્શન કે પાછું કે આઈ મેક વેરી ગુડ કોફી, ને એવી ગંધરાતી કોફી હોય. I really make good coffee, can I make it? મેં ચાલો એની ખુશી માટે હા પાડું. અને હવે મેં કીધું what is good coffee in this? મેં કીધું if this is their good, what is their bad? પણ હવે અમે તો દર ત્રણ દિવસે નવો ઉત્સાહ. I just see કે ઉત્સાહમાં. So I always stay motivated because wherever I go, they are in so much utsaha, so much creative in their bhakti and all. So we like, but હવે શરીરનું પણ ધ્યાન રાખવાનું ને પેલું બી ધ્યાન રાખવાનું. So that's funny. So I am an or say in Green Lawns language, I am an early riser. They have not learnt only કે વાવેલની પહેલા હોય તો and બની જાય. They don't know it. Does anyone know from Green Lawns? તો શીખવતી કેમ નથી આને? He never speaks that. Haveti, whenever he mistakes, the whole crowd should get up and boo him. Because 8 વર્ષથી હું મહેનત કરું છું કે ભાઈ વાવેલ પહેલાં આવે તો એન બોલવાનું, પણ નહીં એટલે નહીં. બિકોઝ નાનપણની અસર કેટલી સ્ટ્રોંગ હોય કે એકવાર એ નાનપણની ખામી રહી ગઈ. નાવ હી નોઝ ઇટ. હી ઇઝ નોટ ડુઈંગ ઓન પર્પસ, પણ બોલાઈ જ જાય છે. Like how you used to, when you were small, you used to say available. Available માટે available. તો હજી બી એને કોન્શિયસ બનાવીને બોલે તો available જ આવે. What I want to say is, એટલે I'm focusing on the kids. કે નાનપણનું education is so strong, પછી you understand but you can't change. એટલે સ્ટાર્ટિંગથી જ પછી એની સ્પિરિચ્યુઅલ વેલ્યુઝ હોય કે મોરલ વેલ્યુઝ હોય કે એનું એકેડેમિક એજ્યુકેશન હોય, એકવાર પેલો વારંવાર આઈ થ્રોટ ધીસ હી ડઝન્ટ નો થ્રુ. સ્કૂલમાં બી આવ્યું નથી, પણ આઈ ગો ઓન કરેક્ટિંગ. અને એમ કે બાપા રહેવા દો ને. મેં કીધું આઈ નો ધીસ, ઇટ્સ નોટ ટુ હર્ટ હિમ, બટ એકવાર આ થ્રોટ સેટ થશે ને 10th સ્ટાન્ડર્ડ સુધી થ્રોટ બોલશે. It's not correcting. I'm just saying, હું એની સામે કાલું, oh, you thought that, but I threw this. એટલે that also his brain registers. કે મેં throat કીધું, પણ બાપાએ તો through કીધું. અને એમ કરીને he learns. I don't whack him or anything. એ તો મેં હજી સુધી નથી કર્યું. આને તો zero investment કર્યું છે એના ઉપર. He doesn't give him time, nothing, and gives him slaps. But he loves him the most. આપણે 24 કલાક ઇન્વેસ્ટ કર્યા છે એના, તો બી આઈ એમ ઓલવેઝ સેકન્ડ. મેં ગઈકાલે એને કીધું કે જસ્ટ ગીવ વન ધડાક ટુ નેમ. હી ડઝન્ટ વોન્ટ ટુ ગીવ, બટ હી કાન્ટ ઓવરરાઇડ માય આજ્ઞા ઓલ્સો. હી ગોઝ ટુ હિમ, ટેલ્સ હિમ ઇન હિઝ યર્સ, આઈ વિલ જસ્ટ એક્ટ એઝ આઈ એમ હિટિંગ યુ, યુ પ્રિટેન્ડ. અને પછી આમ કરે અને પછી આ રાડા રાડ પાડે. એન્ડ આઈ સી ધ હોલ નાટક ઇન ફ્રન્ટ ઓફ. This fellow is so much loyal to this funny person that I will act, you pretend. Getting a beating. આટલો મેન્યુપ્યુલેટિવ છે. જો હું એની સતત સંગ નહીં આપું તો he can be a horrible person or he can be a wonderful person.
So, સતત આઈ બ્રેન વોશ હિમ, યુ લવ મી મોર ઓર નેમી મોર. મારી સામે તો કહેવું જ પડે કે આઈ લવ યુ મોર, આઈ લવ નેમીજી લિટરલ લેસ દેન યુ. એમ દરરોજ જાપ કરાવો ત્યારે એના મગજમાં ઘૂસે છે આ વાત. દરરોજ જાપ કરાવે. બ્રેન વોશ તો કરવું જ પડશે એને, ને તો વન ડે મારે ગાવું પડશે એકલા શું. જોડી તોરડાક સુની ક્યો ના, તારી જો હાક સુની કોઈ ના, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નેગેટિવ સેન્સમાં તો, પોઝિટિવ સેન્સમાં નહીં કે સાલા બધા જ આના થઈ ગયા, હું તો એકલો આવ્યો ને એકલો જવાનો એવું મને લાગે. અત્યારે કેવું આમ આખું પરિવાર, આખું મિશનનો કેવો સરસ ભ્રમ લઈને હું જાઉં છું, પણ તારે તો સાચે ભ્રમ તૂટી જશે. તો આને કાનમાં જઈને કહે આવે કે યુ જસ્ટ પ્રિટેન્ડ એવરીથિંગ. અને પાછો આંખ મારે, એને આંખ મારે તે ભાવીને જોયું ને કે શેઠે જોયું કે શું બાપા તમને ઉલ્લુ બનાવે છે આ છોકરો, આને આંખ મારે છે કે યુ જસ્ટ પ્રિટેન્ડ. સો એવું છે. સો બેઝિકલી ઇફ યુ સ્ટાર્ટ changing, programming your self-image in such a way, I am not a foodie, I am a health freak. So this becomes your identity. You make a mistake, still you will go back to your identity the very next day. You understand? It's a beautiful, and then your brains, once you program your brain, then your brain helps you in following the discipline. Because you have programmed it, you have rewired your brain in such a way that discipline becomes effortless. Because identity તમને support કરે છે. So it becomes, this new habit also becomes natural for you and not a struggle. So 3 things you'll take care of. Your choice is to choose comfort over progress, but you will try to win the first 10 seconds. Second, you're seeing that your environment is controlling you, so you are going to make a micro environment around you. If this person thought is creating hurt or hate in my mind, I want to safeguard myself. પછી એના માટે lonely રહેવું પડે તો lonely, but I have to safeguard myself. And third, the brain always chooses identity over motivation. So program yourself in such a way that it helps you in discipline. Goodbye, kids. એકવાર થોડું શાંતિથી ઉત્તમ પુરુષના એટલે અમે બધા સાથે ગાઈ શકીએ અને યાદ કરી શકીએ એવી રીતે. And then you start મધ્યમ પુરુષ. So we are on Chand 20 now, and you all have to help me reach 27 by 12 o'clock or little before 12 o'clock. गिज सो कनक जाके निज सो नरेश पद, गिज सो कनक जाके निज सो नरेश पद, निज सीमिताई गरुवाई जाके घर सी, निज सीमिताई गरुवाई जाके घर सी, जहरसी जोग जाति कहरसी करामाती, जहरसी जोग जाति कहरसी करामाती, हरसी होस पुद गल छवि झारसी, हरसी होस पुद गल छवि झारसी, जाल सो जग विलास भाल सो भुवन वास, जाल सो जग विलास भाल सो भुवन वास, काल सो कुटुंब काज लोक लाज लारसी, काल सो कुटुंब काज लोक लाज लारसी, सीठ सौ सुज सुजाने बिठ सौ वखत माने, सीठ सौ सुज सुजाने बिठ सौ वखत माने, ऐसी जाकी रीति ताही वंदत बनारसी, ऐसी जाकी रीति ताही वंदत बनारसी, जैसे को सुबट सुभाई ठग मूर्खाई, जैसे को सुबट सुभाई ठग मूर्खाई, चेरा भयो ठगनी के घेरा में रहतु है, चेरा भयो ठगनी के घेरा में रहतु है,
ठगोरी उतरी गई तबे ताही सुधी भई ठगोरी उतरी गई तबे ताही सुधी गई परयो परवस नाना संकट सहतु है परयो परवस नाना संकट सहतु है तैसे ही अनादि को मिथ्याति जीव जगत में ऐसे ही अनादि को मिथ्याति जीव जगत में डोले आठों जाम विश्राम न गहतु है डोले आठों जाम विश्राम न कहतु है ज्ञान कला भासी भयो अंतर उदासी पै ज्ञान कला भासी भयो अंतर उदासी पै तथापि उदय व्याधि सो समाधि न लतु है तथापि उदय व्याधि सो समाधि न लतु है। જેવી રીતે કોઈ સજ્જનને કોઈ ઠગ જડીબુટ્ટી ખવડાવી દે તો તે મનુષ્ય ઠગોનો દાસ બની જાય છે અને તે ઠગોની આજ્ઞા પ્રમાણે ચાલે છે. પરંતુ જ્યારે તે બુટ્ટીની અસર મટી જાય છે અને તેને ભાન આવે છે ત્યારે ઠગોને ભલા ન જાણતો હોવા છતાં પણ તેને આધીન રહીને અનેક પ્રકારના કષ્ટો સહન કરે છે. તેવી જ રીતે અનાદિકાળનો મિથ્યાદ્રષ્ટિ જીવ સંસારમાં હંમેશા ભટકતો ફરે છે અને ચેન પામતો નથી. પરંતુ જ્યારે જ્ઞાન જ્યોતિનો વિકાસ થાય છે ત્યારે અંતરંગમાં જો કે વિરક્ત ભાવ રહે છે તો પણ કર્મ ઉદયની પ્રબળતાના કારણે શાંતિ મેળવતો નથી. એવો મધ્યમ પુરુષ છે. અ રોગ ઠગ ઇન્ડિવિજ્યુઅલ offers a magical root jadibutti to a gentleman, causing him to fall under the rogue's influence and obey his commands. Although the gentleman is virtuous by nature, he follows these orders while under the spell. Even after the effects of the medicines wear off and he regains full consciousness, he continues to obey the rogue despite knowing that the person is immoral and harmful. As a result of this continued submission, he ultimately suffers immense misery. Similarly, the wrong-faith person, since time infinite, keeps on transmigrating. He is not happy about it. When the true nature shines within, then internally he has indifference to the worldly affairs, virakti. But due to the intensity of the karma fruition, he is not able to obtain peaceful state. This is the state of the medium-mannered person, Madhyam Purush. ઉત્તમ પુરુષ એ તો પરમ પુરુષ દશા વર્ણનના નામે પ્રભુએ આ છંદને મૂક્યો છે. એટલે જાણે ઉત્કૃષ્ટ કોટીના જ્ઞાની પુરુષની આ દશા છે. હવે મધ્યમ પુરુષની વાત બહુ સંક્ષેપમાં એક જ દ્રષ્ટાંતથી સમજાવી છે. સો યુ માઇટ બી વરીડ હાઉ વિલ હી ફિનિશ 7-8, બટ હવે બધામાં એક એક દ્રષ્ટાંત જ છે અને બે બે વખત બોલાય, એકવાર ગુજરાતી ને ઇંગ્લિશમાં, એટલે મોરલેસ પકડમાં તો આવી ગયું હોય. ધ મિસિંગ લિંક આઈ વિલ જસ્ટ જોઈન, આઈ વિલ ગીવ યુ દેટ મિસિંગ લિંક. સો ધ દ્રષ્ટાંત સેઝ usually we write thug as THUG. AG but the thug na thai jay, thug mate we put THUG, but it means a rogue apne kahe to. એક સજ્જન પુરુષ છે, એક આવો ઠગ છે. એ ઠગ એવી જડીબુટ્ટી એની પાસે છે કે કોઈનું વશીકરણ કરી શકે વગેરે, અને એ સજ્જન પુરુષને વશીકરણ કરે છે અને જેમ એ કહે તેમ પેલો કરે છે. આની ઈશારા પ્રમાણે ચાલે છે. એના જાણે આમ એને દાસ બનાવી દીધો છે. લાઈક માલિક હેઝ ટુ સ્પીક એન્ડ ધ દાસ ડઝ, એવી સ્થિતિ એની થઈ છે. હવે એવું બને છે કે થોડા ટાઈમ પછી કેફ ઉતરી જાય છે, એટલે ભાન પડે છે. નાવ હી રિયલાઇઝિસ ધેટ આ ઠગ છે અને એને કંઈક કરીને મને વશ કર્યો છે. પણ હવે એવી સ્થિતિ છે કે એને એની સાથે જ રહેવું પડે છે. પણ જાણી ગયો છે કે આ ખોટો છે, આ ઠગ છે, એમ જાણી ગયો છે, પણ ધ સ્પેલ ઇઝ સો સ્ટ્રોંગ કે એની ચુંગલમાંથી ભાગી શકતો નથી. પણ સમજી શકે છે, જાગી શકે છે કે આ મારી પાસે ખોટું કરાવે છે, આ આમ કરે. એવી સ્થિતિ જીવની છે. કઈ રીતે? તો કે સદૈવ સંસારમાં ભટક્યા કરે છે અને કર્મ વશ રહ્યો છે. કર્મ જેમ નાચ નચાવે તેમ નચાવે છે. કર્મના ઈશારે એવા ભાવો કરે છે, એવા કાર્યો કરે છે વગેરે વગેરે. પરંતુ જ્યારે જ્ઞાન જ્યોતિ પ્રગટે છે, અહીંયા કીધું જ્ઞાન કલા ભાસી ભયો અંતર,
આવી સ્થિતિ છે, પણ હવે જ્ઞાન કલા એટલે પેલો મિથ્યાત્વનો કેફ ઉતરી ગયો છે અને જ્ઞાન જ્યોતિ ભીતર પ્રગટી છે. હવે એ આ જે કાર્યો કરાવે અને સ્પેલના ઇન્ફ્લુઅન્સના કારણે એને કરવા બી પડે, પણ એમાં એ વિરક્ત રહે છે અને સાચું ખોટું સમજે છે કે આ મને કાંઈ બી કરાવે છે પણ મારો હિતચિંતક નથી, આ તો ઠગ છે, આ તો હું અહીંયા એની ચુંગલમાંથી ભાગી શકતો નથી, એટલે મારે એનું બધું જ માનવું પડે છે. પણ આ જે કરતો હોય છે એમાં એ વિરક્ત થતો જાય છે. એટલે ઉદાસી પે તદાપી ઉદય વ્યાધિ સો સમાધિનું લહતું હોય. આપત્તિ, વ્યાધિ એટલે આપત્તિ ને સમાધિ એટલે સ્થિરતા. તો જ્યારે આ પ્રગટે છે પૂર્વકર્મના ઉદયમાં, સમ્યક દ્રષ્ટિ જીવ બી પૂરેપૂરું સમજે છે કે આ પૂર્વ કરેલા કર્મના કારણે છે, આ ગૃહસ્થાશ્રમ છે વગેરે વગેરે, પણ એ ઉદયમાંથી ભાગી શકતો નથી. પરંતુ બહારમાં કોઈ ફેર પડે કે ન પડે, પણ અંદર જીવન દાર્શનિક બની જાય. દાર્શનિક ઇન ધ સેન્સ એના દર્શન, એના શ્રદ્ધાને અનુસરે છે, એ અર્થમાં દાર્શનિક બની જાય છે એનું જીવન. એટલે કેટલું સુંદર છે. છતાં પણ આ કરવામાં જે વિકલ્પો કરવા પડે એમાં એમ લાગે છે કે સમાધિ રહેતી નથી, ગમતું નથી, સાચું લાગતું નથી. પણ એ કરવામાં પણ જે મન વચન કાયા અને એ વિકલ્પોનો પ્રોસેસ એ મને પૂર્ણ વિતરાગતા અને સ્થિરતામાં બાધારૂપ બને છે. એટલે ઉદાસનો ઉદાસ રહે. ધ સિમ્પલેસ્ટ થિંગ આઈ કેન ટેલ યુ કે તમે એક ટ્રેનમાં ચડી ગયા છો અને એવું જ આઈ થિંક આપણે સુરત સ્ટેશન પર બન્યું હતું. બિકોઝ વી ઓલ ડિન્ટ નો કે અમારે કઈ ટ્રેનમાં ચડવાનું છે. એટલી બધી ટ્રેનો હતી. તો શાલીમાર એક્સપ્રેસ ટ્રેન હતી એટલું અમને ખબર. બટ શાલીમાર એક્સપ્રેસ ક્યાંથી ક્યાં જાય, બિકોઝ ટ્રેનમાં સ્ટાર્ટિંગમાં શાલીમાર એક્સપ્રેસ આવે એન્જિન પછી કે એન્જિન અને એના પછીના ડબ્બામાં, પછી શાલીમાર એક્સપ્રેસ ડઝ નોટ કમ એનીવે. પછી જગ્યાથી જગ્યાનું. એકચ્યુઅલી દેટ ટ્રેન વોઝ ફ્રોમ પોરબંદર ટુ કોલકાતા. એટલે યુ કેન ઇમેજિન કેટલી થર્ડ ક્લાસ ટ્રેન હશે. પોરબંદરથી કલકત્તા. ચાલુ શાલીમાર એટલે શું? તો મેં તુક્કો લગાવ્યો કે મને એમ લાગે શાલીમાર એટલે આગ્રા. એટલે બધું આ ટ્રેન આગ્રા જાય. પછી રમન પૂછે પણ શાલીમાર એટલે જાય છે ક્યાં આ ટ્રેન? એના પરથી આપણે અનુમાન કરી શકીએ. બિકોઝ ઓલ નોર્થ બાઉન્ડ ટ્રેન્સ આર લિટલ ક્લીનર, બેટર. અને જે આ બાજુ જતી હોય, બસ બિહાર ક્રોસ કરતી હોય, આપણે ખબર પડે કે કેવી એની વાસ કેવી હોય, એનો કલર કેવો હોય, બધું અનુમાન કરી શકીએ આપણે. ઓલ નોર્થ બાઉન્ડ ટ્રેન્સ લાઈક દે હેવ મેન્ટેન્ડ ઇટ વેરી વેલ ફોર વોટ એવર રીઝન. પણ સારું શાલીમાર એટલે શું? બિકોઝ શાલીમાર જેવું આપણે કોઈ જોગ્રાફીમાં તો શીખ્યા નથી કે શાલીમાર જેવો કોઈ ટાઉન છે. હવે ટ્રેન એટલે સીધું સીધું છે ને, જેની ટ્રેન હોય એ જ. આ તેજસ કે એના કરતાં સીધું દિલ્હી એક્સપ્રેસ કહેવાનું તો ખબર પડે કે આ દિલ્હી જાય છે. આ બધા સરસ સરસ નામ મૂકે ને આપણને ખબર હોય નહીં. આપણે તો ટ્રેનમાં જવાના જ નથી એવું આપણે માની લીધેલું છે નેમીજી. સો વી એકચ્યુઅલી ડીન્ટ નો. તો એક આવે પોરબંદર ટુ બિલાસપુરની બોગી આવે. બિલાસપુર ક્યાં એ ખબર નહીં. એટલું ખબર કે એમપીમાં કે છત્તીસગઢમાં કંઈક હશે, મળે જ નહીં. મેં કીધું એકચ્યુઅલી ટ્રેન ક્યાં જાય છે ને એ જ ખબર નથી. એક બોર્ડ ઉપર મેં બંગાળીમાં જોયું લખાયેલ. ના મારી ભૂલ થાય છે, આગ્રા બાગ્રા જતી નથી, આનું ફાઇનલ ડેસ્ટિનેશન તો કલકત્તા છે, આગ્રા જતું હોય તો બી ઉપર જઈને નીચે. બિકોઝ નહીં તો બંગાળીમાં લખે નહીં. સો બંગાળી લેંગ્વેજ એઝ સચ, પણ આઈ એમ નોટ સ્ટડીડ બંગાળી. સો શું લખ્યું તો આઈ ડિન્ટ નો. અને પછી વી રિયલાઇઝડ કે કલકત્તા જાય છે. અને સો સમજો આ પ્લેટફોર્મ પર શાલીમાર એક્સપ્રેસ આવી, પણ એકદમ એના કલરથી જ. રાહુલ તો આવ્યો બી નથી, એને ખાલી ફિલ્મમાં જોયું કે આવી ટ્રેન આવેલી બ્રાઉન કલર. આવી ટ્રેનમાં બાપાને લઈ ગયા હતા. સો એને તો હજી અંદરની સુગંધ સ્પર્શ કશું જ કર્યું નથી. ઇન્ડિયન ટોયલેટ્સ, હવે આપણે તો એ કરીએ તો એ દિવસનું યોગા ગણાઈ જાય.
because squats, it's exercise, man. નીચે બેસવાનું તો ઇટ મસ્ટ બી સચ અ નાઇસ વે જૂના જમાનાની કે તમને ની પેન હોય જ નહીં, બિકોઝ આવી દરરોજ એકવાર તો ઉઠબેસ કરવાની આવે. સો આ કે હું જવાનું નથી. મેં તો ડોન્ટ વરી, 6:20 આપણું અમરાવતી આવી જાય છે, તું ઘરે જ જજે. પછી ઘરે જ ગયો. યુ નો હી હેઝ અ વન્ડરફુલ આર્ટ ટુ સક ઇટ. This is the word he uses. You know, I'll suck all my excreta. પછી એને માથું દુખે અને કે મારું માથું દુખે. બધું દુખે જ ને, પણ તું આખું સક કરી નાખે. મીન્સ યુ હેવ ટુ લેટ ઇટ ગો. ઇફ ઇટ વોન્ટ્સ ટુ ગો, યુ હેવ ટુ લેટ ઇટ ગો. કે નો વે. મેં તો ઇવન આઈ કેન નોટ ગો. પણ મારે તો રાતના એકવાર બાથરૂમ જવું જ પડે. તો ગયો આમ સીધો. આઈ વોમિટેડ ધેર. મીન્સ actually not vomited but made noises, and then I came in the room at bouquet, sorry, coupe bogi, બે જણ અમે હતા. તો આઈ થિંક આપણે પેલી ભગવાનના ડબ્બામાંથી એક અગરબત્તી કાઢ અને પંખા આગળ મૂક, આખા કમ્પાર્ટમેન્ટમાં એ ફરે. તો નહીતર કેટલી ચટ વધી ગઈ છે. પણ હસતા જઈએ બંને જણ. અમે દુઃખી નહોતા એટ ઓલ. અમને તો ઉલટી દયા આવતી કે ચાલો આપણું ફર્સ્ટ એસી આવું છે, તો લુનાવત, રમન, રીના અને ચૈતાલીજી ને બધા સેકન્ડ એસીમાં. મેં કીધું એ લોકોને તો કેટલા કર્મની નિજરા થશે. જો આપણું ફર્સ્ટ એસીમાં આટલી કર્મ નિજરા થાય છે, તો એ સેકન્ડ એસીવાળાને. અને એ લોકોને સારું કંઈક બહુ કચકચ નહીં કરી. આઈ ડોન્ટ થિંક મારું કંઈ ઇન્સ્યુલિન રહી ગયું હશે રીનાની બેગમાં, તો આ લેવા ગયો હશે. તો હવે ઇમેજિન, ઓલરેડી તમે નરક જેવા દેવલોકમાં હોવ અને તમે ઉતરતા દેવલોકમાં જવાનું હોય, તો બી બિકોઝ મારું ઇન્સ્યુલિન જ ત્યાં રહી ગયેલું એટલે ગયો. એન્ડ ઇઝ પાસિંગ બાય ધ પેસેજ, અને ઉપરની બર્થ ઉપર કોઈ જમતું હશે. અને જમ્યા પછી આમ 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 કાઢ્યું બધું એના વાલમાં. આપણે પેલું એ મૌલિક, યુ તો ડોન્ટ લાવ, તું પણ આમામ આમામ કરતો હોય છે રૂમમાં. ચેવડો ખાય. પછી યુ હેવ ટુ ગો ટુ ધ બેઝન એન્ડ વોશ ઇટ. તો એ આમ જ સાઈડમાં કરી દે. મેં તો આ તે હવામાં કર્યું બધું. અરે those 2 years when he stayed in our room, મેં કહ્યું વોટ આર યુ ડુઈંગ હિયર? તારા હાથ તે ક્લીન કરી નાખ્યા, પણ હવામાં બધે ચેવડો નાખી દીધો. But some people just don't realize that. It's not that they have a bad intention or anything, but they just don't realize that they are polluting the atmosphere at, મેં કીધું પણ એના કરતાં બેઝિનમાં ખાલી એકવાર હાથ ધોઈ લે અને સાબુથી ધોય તો સૌથી સારું. તારે એવા માણસની સેવામાં રહેવાનું જ કે જેમાં તારે સાબુથી હાથ ધોએ તો વધારે સારું. એમાં ચણાનો લોટ બી હોવો જોઈએ અને સાબુની ગોટી બી હોવી જોઈએ. એટલે એટલું ક્લીન રાખવા જોઈએ હાથ. ગમે ત્યારે હાથી આમ આમ કરીને પછી કોઈ ભાત લેશો, એવું ન ચાલે. તમે કોની સેવામાં છો દેટ. આમ કરીને આમ તો કરી દીધું, પછી શું? અરે I don't know about the atoms and molecules, but it sounds so bad, so it must be looking so bad. But so many places, આમ કરી અને પછી કે બાપા એક ફ્રૂટ મારા હાથે લે. નેમી જોઈ જાય એટલે કે જે આપવો હોય તો આપજો, પણ ચમચીથી આપજો. બટ ભાવ ઉલ્લાસ એવી ચીજ છે ને કે તમે શું કર્યું અને હવે તમે શું કરી રહ્યા છો એ બે વચ્ચે લિંક જ ના કરી શકો તમે. વોટેવર. સો વાત તો ટ્રેનની હતી કે આ પ્લેટફોર્મ પર આ બી એક ટ્રેન હતી, આ પ્લેટફોર્મની પેલી બાજુ પર એક ટ્રેન આવતી. મેં કીધું ને એમાં બંનેમાં જે સારી ટ્રેન હોય ને એમાં બેસી જા. આ તો આવે છે ત્યારે જેટલી એક વાસનો ઘસ લાવે છે, તો હવે આપણે ગમે તેમ પછી ત્યાંથી વાયા પહોંચી જશું. પણ હવે આ બાજુ સો ઓ ધીસ ઇઝ ફેન્ટાસ્ટિક. કયો ડબ્બો છે આ નેમ? ધીસ ઇઝ ફેન્ટાસ્ટિક ડબ્બો. આ એ લોકોએ એઆઈથી આખો પેન્ટ કર્યો છે. આખા કાલા ધાબાવાળા હતો. સો
વોટ એવર. તો સમજો તમે રોંગ ટ્રેનમાં બેસી ગયા અને યુ થોટ ઇટ વોઝ શાલીમાર એક્સપ્રેસ એન્ડ યુ આર કમ્ફર્ટેબલ, બિસ્તરા હાથ એ બધું ખોલવા લાગ્યા અને તમને ખબર પડી કે આ સો દેટ ટ્રેન ફર્સ્ટ સ્ટોપ ઇઝ આફ્ટર 1 hour નંદરબાર એન્ડ આમ વ્યારા એમ થઈને ઇટ ગોઝ ટુ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. સો એક કલાકે સ્ટેશન આવે અને ઇટ વોઝ એન એક્સપ્રેસ ટ્રેન પાછી. એટલે વચમાં તમને ઉતરવું હોય તો બી તમે ઉતરી ના શકો, બિકોઝ કોઈ સ્ટેશન જ ના આવે 1 કલાક પછી જ. અને ઇફ યુ મિસ દેટ સ્ટેશન 2 મિનિટ ઊભી રહે પછી પાછું એટલે પછી તમારી અડધી યાત્રા જ પૂરી થઈ ગઈ. તમને થાય હવે સહન કરી જ લઈએ, ઉતરીએ નહીં. હવે તમે રોંગ ટ્રેનમાં બેઠા છો, તમને ખબર બી પડી ગઈ કે તમે રોંગ ટ્રેનમાં બેઠા છો, તો બી જ્યાં સુધી નેક્સ્ટ સ્ટેશન ના આવે ત્યાં સુધી તમારે રહેવું જ પડે. એવું જ જ્ઞાનીનો કર્મોદય છે. I think the best example I can give you is that I know I have chadaved in the wrong train because of Purva Mithyatva. I know it now, but now I have to because I can't get down now. Let the first station આવ્યું ને 52 he got down. લક્ષ્મી અને સ્ત્રીનો ત્યાગ અને નિવૃત્તિ, સાધુ જેવી ચર્યા શરૂ થઈ ગયેલી 54, 55, 56માં અને 57માં અનફોર્ચ્યુનેટલી દેહ ત્યાગ આવ્યો. નહીં તો તમને શું શું દ્રશ્યો જોવા મળતે, તમારી આંખ બ્લિંક થયા વિના રહેતે. પણ અંતરંગ દશા તો હતી જો આંખ ખોલી શકો તો. સો એક પેશન્ટ ગમે તેવો હોસ્પિટલમાં હોય એને મન ઘર જવાનું જ હોય. મને પણ એવું થયું ને હમણાં મિહિરનું જે પગનો એક્સિડન્ટ થયો તુલસી સિરિયલમાં, ઓહ ઇટ્સ લાઈક અ ફેમિલી ટુ મી. સો મેં ખાધું નહોતું જ્યાં સુધી તુલસી પ્રોબ્લેમમાં હતું. વોટ ડીડ આઈ લીવ એમ મેં કીધું ના આ છે ત્યાં સુધી હું કંઈ મિષ્ટાન નહીં ખાઉં. એને કેટલું દુઃખ છે. બધાને હસવું આવે. તમારું નાટક તમને સાચું લાગે છે અને મને કોઈ નાટક સાચું લાગે તો મારા ઉપર હસો છો તમે. મને તો આ આખું જીવન જ નાટક લાગે છે. હા, નવરાત્રિ કે એવું કાંઈ થતું નથી. વૈભવી નવરાત્રિ સમવે તો એકાદ પેલું રિટ્રીટ હતી તો કે ચલો બાપા નવરાત્રિ છે તો તમે બી આવો રમવા. આઈ વોન્ટ સેલિબ્રેટ વેન તુલસી ઇઝ ઇન સો મચ દુઃખ. તે વખતે એનો એકદમ દુઃખનો પીક હતો. મેં ગરબાના પચકાન લઈ લીધા. જેમ પહેલાં એ લાપસીની બાધા લીધી તેમ મેં ગરબાની બાધા લીધી. એ દુઃખમાંથી એકવાર બહાર આવશે પછી પહેલો ગરબો લઈશ. તો બસ હવે આવી રહી છે એટલે હવે લઈશું ગરબા. સો પેશન્ટ મિહિર વોઝ સો સચ અ નાઇસ રૂમ હી હેડ. પણ એને ઘરે જ જવાનું મન થાય. હું બી આઈસીયુમાંથી બહાર નીકળું ને હું બધું સાચવીશ પણ મને ઘરે જવા. અહીંયા મને એટલો આ સિસ્ટર્સ વિક્ષેપ કરે છે કે મારી ધારા સ્થિર નથી રહેતી. દર 2-2, 4-4, 5-5 મિનિટે પેલો ફિઝિયોથેરાપિસ્ટ આવે અને પેલું લંગ્સ ખોલવાની એક્સરસાઇઝ કરાવે અને પછી પેલી હેડ મેટ્રેન આવે. ગુરુજી સબ અચ્છા, હવે સબ અચ્છા હે હોસ્પિટલમાં ક્યાં શું એ. અને ફર્સ્ટ ડે તો એટલી સ્ટ્રિક્ટ હતી, એટલી સ્ટ્રિક્ટ કે નેમીને બી ખકડાવી દીધેલો. ખબર કે કોઈ નહીં એટલે કોઈ નહીં રૂમમાં આવી. હા, લાસ્ટ ડે તો સત્સંગ કરવા આવી હતી ચોથા દિવસ. અને કે મારું કંઈક ભલું થાય એવું પ્લીઝ પ્રે ટુ યોર ગોડ કે મારું ભલું થાય. અને એમાં જ પેલું 14 ફેબ્રુઆરીએ ત્યાં થયેલું કાશ્મીરમાં પુલવામાનું થયું. બધી સિસ્ટરો ભાગી ગઈ હાફ ડે લઈને કે બધી ટ્રેન બંધ થઈ જશે, આ બંધ થઈ જશે, અમારે બેન્ડ્રા જવાનું, અમારે નાલા સોપારા છો. બધી સિસ્ટર ત્યાં નહીં હોય, બધી ભાગી ગઈ. મેં કીધું ચાલ ને એમ આપણે છટકી જાય. હમણાં કોઈ સિસ્ટર બહાર સ્ટેશન પર છે નહીં, નર્સ સ્ટેશન પર કોઈ છે નહીં, તો આપણે જલ્દી ભાગે જતો કે બાપા એમ ન ભગાય. એ લોકો પેલું લિવિંગ સર્ટિફિકેટ આપે પછી જવાય. એન્ડ દેન વોટ એવર, આઈ કાન્ટ વેસ્ટ ટાઈમ ઓન ઓલ દેટ. સો તત્વ શ્રદ્ધાન પણ જાગૃત છે, વિરક્ત ભાવ પણ છે, પણ કર્મનો ઉદય એવો છે કે નેક્સ્ટ સ્ટેશન સુધી તમારે ટ્રેનમાં બેઠા જ રહેવું પડશે. ફૂલ્લી નોઈંગ કે યુ આર ઇન અ રોંગ ટ્રેન. એટલે તમને થાય ને કે રોંગ સમજો છો તો રોંગ છોડી દો ને. તો રોંગ ટ્રેનમાં બેઠા છે તો ચાલતી ટ્રેને ઉતરી જાય અને થાંભલા સાથે ભટકાઈને મરી જાય. You will have to travel in the wrong train
till your karma ends. But તમે વિરક્ત રહી શકો. So I think this will explain કે મધ્યમ પુરુષ વિષય કશાયના પ્રસંગ આવે તો મૃત્યુ સમાન લાગે. પાર્ટીમાં જવાનું હોય, મેરેજમાં જવા, એને મૃત્યુ સમાન લાગે. અને ધર્મનો પ્રસંગ આવે તો ઉલ્લસિત. સો ઉલ્લસિત ને ઉદાસી, પણ ક્યાં ઉદાસી ને ક્યાં ઉલ્લસિત એ આખું ફરી ગયું છે. સો ઇફ યુ સી પેલા 5 મોક્ષોની યાત્રા તમે જુઓ તો તમને આ ફેર દેખાશે કે જ્યાં ઉલ્લાસ પામતા હતા ત્યાં હવે ઉદાસ થવા લાગ્યા, ને જ્યાં ઉદાસ થતા હતા ત્યાં ઉલ્લસિત પરિણામ થયા. તો what mode of a transformation can they explain now? How can they explain what happens within? બસ આટલા પરથી સમજી લો કે there is some pull. કોઈ વ્યક્તિ cannot pull only, a divinity pulls you, and your thoughts can also not stop, your karmas also cannot stop, your feelings also cannot stop, લોકનું પ્રેશર also cannot stop, and you are getting pulled. બસ એટલે તમને લોકોને ઇઝી પડે તમારા એક્સપિરિયન્સ શેરિંગમાં, એટલે મેં શનિવારે જ કહી દીધું એક ચુંબકીય આકર્ષણ. મેં કીધું આઈ નો યુ વિલ નોટ બી એબલ ટુ એક્સપ્લેન, સો યુઝ ધીસ વર્ડ કે દેર વોઝ સમ મેગ્નેટિક પુલ which even my wrong beliefs could not stop, my thoughts could not stop, my family responsibilities also could not stop, and the pressure of the public also could not stop. My dhanda also could not stop. I had to go ahead. So અધમ પુરુષ માટે ખાલી 5-7 દ્રષ્ટાંતો આપ્યા છે. जैसे रंग पुरुष के भाई कानी कोड़ी धन, जैसे रंग पुरुष के भाई कानी कोड़ी धन, उल्लुआ के भाई जैसे संझा ही विहान है, उल्लुआ के भाई जैसे संझा ही विहान है, कुकरू के भाई जो पिडोर जीरवानी मठा, कुकरू के भाई जो पिडोर जीरवानी मठा, सुकरू के भाई जो पुरुष पकवान है, सुकरू के भाई जो पुरुष पकवान है, बायस के भाई जैसे नींब की निम्बोरी दाख, बायस के भाई जैसे नींब की निम्बोरी दाख, बालक के भाई दंत कथा जो पुराण है, बालक के भाई दंत कथा जो पुराण है, हिंसक के भाई जैसे हिंसा में धर्म तैसे, हिंसक के भाई जैसे हिंसा में धर्म तैसे, मूर्ख के भाई शुभ बंध निर्वाण है, मूर्ख के भाई शुभ बंध निर्वाण है. જેમ ગરીબ માણસને એક ફૂટેલી કોડી પણ સંપત્તિ સમાન પ્રિય લાગે છે, ઘુવડને સંધ્યા જ સવાર સમાન ઇષ્ટ લાગે છે, કૂતરાને ઉલટી જ દહીં સમાન રુચિકર હોય છે, કાગડાને લીમડાની લીંબોળી દ્રાક્ષ સમાન પ્રિય હોય છે, બાળકોને લૌકિક વાર્તાઓ ગપ્પા જ શાસ્ત્રની જેમ રુચિકર લાગે છે, હિંસક મનુષ્યને હિંસામાં જ ધર્મ દેખાય છે, તેવી જ રીતે મૂર્ખને પુણ્યબંધ જ મોક્ષ સમાન પ્રિય લાગે છે, એવો અધમ પુરુષ હોય છે. A poor man considers his small belongings as the great possessions. An owl perceives evening as morning. A dog feels the vomitus is the yogurt. A crow senses the neem tree's fruits as the grapes. Innocent children think that legend is the scriptures. The violent person believes to conduct violence in his righteousness state. Similarly, a foolish person believes that the auspicious bondage is by itself the liberated state. This is the nature of the lower category of people. ઉત્તમ પુરુષનો સ્વભાવ બતાવ્યો, મધ્યમ પુરુષનો સ્વભાવ બતાવ્યો, અને હવે અધમ અને અધમાધમ. તો અધમ પુરુષ માટે 8 દ્રષ્ટાંત આપ્યા છે, અને 7 તો બહુ સિમ્પલ છે. 8ની અંદર એની બિલીફ જ કેટલી ખોટી છે. ખાલી લાઇકિંગ ખોટી છે એટલું નહીં, એની બિલીફ ખોટી છે. બિલીફ ખોટી છે એટલે વોટ શુડ નોટ બી લાઇક્ડ ઇઝ લાઇક્ડ બાય હિમ. પણ આગળ એ દ્રષ્ટાંત આપે છે કે જેમ એક રંગ પુરુષને કોડી હોય, એક તો કોડીની કિંમત જ કાંઈ નહીં, એ બી કોડી ફૂટેલી હોય. ફૂટેલી કોડી આપણે બોલીએ કે ફૂટી કોડી નથી ને મોટી મોટી વાત કરે છે, આપણે એમ કહીએ ને, તો ફૂટી કોડી પણ એને અત્યંત પ્રિય લાગે. બાળકોને જુઓ, પેલી કોડી હોય એ બી તૂટેલી હોય તો બી એ લોકો સંઘરી રાખશે.
સી શોરમાં જાય તો નાના નાના શેલ્સ મળે, છીપલા, અને તો એ બી સંઘરી રાખશે. એની માં કે ફેંકી દે, આ રાખવાની જગ્યા નથી. પણ એને એની કિંમત બહુ છે. એવી રીતે ધન સંપત્તિ એને પ્રિય લાગે છે. સો ફર્સ્ટ 7 માં વિલ સી કે કેવી રોંગ ચીજ ઇઝ લાઇક્ડ બાય, ડિઝાયર્ડ બાય ધ અધમ પુરુષ. ઘુવડને સંધ્યાકાલ જ સવાર જેવી લાગે, બિકોઝ ઇટ્સ અ નોક્ટર્નલ બર્ડ. રાત પડે ને એને જાગતું હોય એટલે એને રાત પડે એ સવાર લાગે. અને આજની જનરેશનને આખી એ લોકો આમ 1:30 વાગે તો જે ફ્રેશ હોય, સવારના 9:30 ઝોકા ખાતા હોય. સો એ રાતનો જેનો સ્વભાવ હોય એને રાતનો સંધ્યાકાલ એને સવાર જેવો લાગે છે. કેટલું સુંદર. કોઈને બાબલાનું નામ પાડવું હોય તો આ એક સરસ છે, વિહાન. ઉલ્લુઆ કે ભયો જૈસે સંધ્યા હી વિહાન. વિહાન એટલે સવાર. કોઈને બાબલો હોય ને સારું નામ પાડવું હોય તો નાટક સમયસરમાં સરસ સરસ નામો છે. વિહાન. પણ વિહાન એટલે સવાર. કે ઘુવડને જેમ રાતનો સમય સવાર જેવો લાગે એવું આ અધમ પુરુષને રાત સવાર જેવું એટલે અપ્રિય પ્રિય લાગે છે. ત્રીજું, કૂતરાને વમન. વમન મિનિંગ ઉલટી, વોમેટ. એ શ્રીખંડ જેવી ભાષે છે. અહીંયા યોગટ લખ્યું, અહીંયા દહીં લખ્યું, અહીંયા યોગટ લખ્યું. આપણે એક સ્ટેપ આગળ જઈએ છીએ. ઇલાયચી શ્રીખંડ જેવું લાગે. આપણે હમણાં નીચે ગયા તો ભંડારામાં ઇલાયચી શ્રીખંડ હતું. બટુકભાઈનો જે ભંડારો હતો એમાં, એ તો મને એ યાદ રહી ગયું. તો ઇલાયચી શ્રીખંડ જેવું, એ જે રીતે ઉલટીને ચાટે એવી રીતે તો આપણે શ્રીખંડ ખાતા નથી. આજે શું છે? મેં શાક પૂછ્યું કે મિષ્ટાન પૂછ્યું? કોઈ મિષ્ટાન જ નથી. મહાશિવરાત્રિનું મિષ્ટાન નહીં. અને ક્રિશ્ચન્સો જે મનાવે એમાં મિષ્ટાન. અને તમે હિન્દુ સંસ્કૃતિમાં બિલકુલ માનતા નહીં હોય એવું લાગે છે. જે ક્રિશ્ચન્સો માટે ઇમ્પોર્ટન્ટ હોય ત્યારે તમે મીઠાઈ કરી, અને જે હિન્દુ સંસ્કૃતિ, જૈન સંસ્કૃતિ, શ્રીમદ સંસ્કૃતિ, ધરમપુર સંસ્કૃતિ, અને 25 વર્ષ કમ્પ્લીટ થાય. ચાલો, આટલું બ્રોક છે તમારી સંસ્થા? નીચેથી મંગાવી દેજે કાંઈ. હમણાં જ ફોન કરશે તો આવશે 12 વાગે. હા, શ્રીખંડ તો નહીં જ મંગાવતો, બિકોઝ હમણાં દ્રષ્ટાંત એવું આવી ગયું છે. ઓકે, સો પછી સુવરને જેમ વિષ્ટા, સુવર મીન્સ ડુક્કર. ડુક્કરને જેમ વિષ્ટા પકવાન જેવી લાગે. એકચ્યુઅલી હવે બહુ ઇન્ટરેસ્ટ નથી રહ્યો પકવાનમાં ને બધે, પણ એ જો તમને પ્રિય લાગે તો તમે ડુક્કર. કાગડાને લીંબોલી, સાવ કડવી હોય લીંબોલી, દ્રાક્ષ જેવી લાગે છે કાગડાને. બાળકને જેમ મન કલ્પિત કથા અથવા તો ગપ્પા શાસ્ત્રાભ્યાસ જેવું લાગે. કોને આવડે છે આ કથા જે હંમેશા છોકરાઓને, ગુજરાતી મીડિયમના છોકરાઓને કહેવાતી હોય? એક હતો ચકલો. કોણ બોલશે આ કથા? કેટલી વાર છોકરાઓને આવી રીતે જમાડ્યા છે. એક હતો ચકલો, એક હતી ચકલો લાવ્યો શેનો દાનો? ચોખાનો દાનો. ચકલી તમે તારી માએ શીખાવ્યું જ નથી આ? બોલો. ચકલી લાવી મગ છે દાળનો દાણો, અને બંને બનાવી લે દીકુ એમ કરીને એને મોઢામાં ખવડાવી દે. નાના બાળકોને એ લોકોને કથાઓ આમ જાણે એ લોકો આત્મસિદ્ધિ શાસ્ત્રનું પારાયણ કરતા હોય એવી રીતે સાંભળે. એટલે કે સાવ લૌકિક. ફરીથી બોલો, એટલે તમારા છોકરાઓને તમે સંભળાવી શકો. એક હતો ચકલો, એક હતી ચકલો લાવ્યો ચોખાનો દાણો, ચકલી લાવી દાળ, અને બંને શું રાંધી જમવા બેઠા સરવરિયાની પાડ. શેની પાડ? સરવરિયાની પાડ, સરોવરની પાડ. સરોવરની પાડ. બોલો, જાણે આમ બર્ગર ને પાસ્તા ખાતા હોય એ રીતે.
પણ છોકરાઓને બહુ રસ પડે આમાં. એવી રીતે સાવ લૌકિક વાત હોય, સાવ લૌકિક વાત હોય, ગોસિપ હોય, એ તમે એટલા રસથી સાંભળો જાણે શાસ્ત્રનો અભ્યાસ કરતા હોય. તો આ અધમ પુરુષ છે. લૌકિક વાત હોય, શુષ્કોર એ આમ રસ પડે તો તમે અધમ પુરુષ છો, તમે ઘુવટ છો, તમે રંક છો, તમે કૂતરા છો, તમે સુવર છો, તમે કાગડા છો, એમ બનારસીદાસજી કહે છે કે જો આ બધી ચીજ તમને પ્રિય લાગતી હોય તો હજી તમારી વૃત્તિ બહુ અધમ છે. તમને પ્રિય શું ભાષવું જોઈએ, ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષના સ્વભાવ જોયા તો કેવું, પણ આ બધી ચીજ લાગે તો તમે સાવ બાળક છો. કારણ કે ચકલા ચકલીમાં શું તમને મજા આવી? ત્રીજી વાર બોલાવો તો અમે કંટાળી ગયા છે હવે, અને તમારું પણ પછી અમે તમને મદદ નહીં કરી શકીએ 27 સુધી પહોંચવામાં. સો બેઝિકલી સાવ ફાલતુ લૌકિક કે કશાય પોષક ચીજમાં એને રસ પડે એવો રસ જાણે શાસ્ત્રનો અભ્યાસ કરતો હોય તો આવો પુરુષ અધમ કીધો. હિંસામાં ધર્મ લાગે એને. અને મૂરખ તો એવો છે કે પુણ્ય બંધ જ મોક્ષ સમાન પ્રિય લાગે છે. કોઈ કહે કે ઓહો આ તમે ભૂમિ પૂજન કર્યું, તમને શિકાર પુણ્ય બંધાયું, તો સાધકને થાય કે અરે એટલી દશા ન પહોંચાડી શક્યો કે આ નિમિત્તે હું શુદ્ધ ઉપયોગ કરું. હજી તો શુભમાં અને પુણ્યબંધ કર્યો, પણ આ પુણ્યબંધ તો કોઈ વાર મારા ગુરુ સાથે રહેવામાં મદદરૂપ ન બને ને અડચણરૂપ બને, કારણ કે ગુરુ તો શુભાશુભ રહિતના માર્ગે છે, એટલે એ તો મોક્ષ તરફ જશે અને હું તો દેવલોકમાં ફસાઈ જઈશ. થોડા ટાઈમે નેમીને કયા કરું, બિકોઝ એની ઈચ્છા હોય કે ન હોય, પણ હવે ઓલ ધ સેવા પ્રોજેક્ટ્સ ઇઝ મેનેજિંગ, તો આવ્યા જ કરે. એમ લાગે કે આ બસ હવે મારું લાસ્ટ, ત્યાં બીજા 2 આવી ગયા. એમ બધું ને જો મિશનને કરવા હોય તો તારે જવાબદારી તો તારે લેવી પડશે. ટીમ બનાવીને સરસ, હી ડઝ ઇટ એવરીથિંગ, ધ ટીમ ઇઝ ઓલ્સો વેરી નાઇસ ફોર એવરીથિંગ. પણ પછી જેવો એ આમ ખુશ થઈને આવે, મીટિંગ કરીને આવે ને, મેં કીધું જો આમાં અટકી જશે તો તું જશે દેવગતિ, હું જશે બીજે, પછી આપણે બીજા ભાવમાં નહીં મળી. એટલે તરત કે નહીં આ બધું એમ કરીને એના ઉપયોગ શુભ ભાવને એ કોશિશ કરે જરા જેટલી સાફ થાય એ પણ. સો એવરી આઈ થિંક વીક આઈ મસ્ટ બી વોર્નિંગ હિમ વન્સ કે જો આ સેવામાં ડિરેક્ટ મોક્ષનું કેપેસિટી નથી, પુણ્ય બંધની કેપેસિટી સારી એવી છે. એટલે અંબાલાલભાઈને કે સૌભાગભાઈને બધા જેને ધર્મ પ્રભાવનાની ભાવના રાખી તો એ સુંદર જ હતી, પણ આ સેવા ટુક ધેમ ટુ દેવલોક. અશુભ જગ્યાએ નહીં ગયા, શુભ જગ્યાએ. મેં તું શુભાશુભથી છૂટું એ લક્ષ્ય પૂર્વક તું આ કરજે કે જેથી શુભ બંધાય તો બી એવું ઉચ્ચ કોટીનું બંધાય કે તમને ઊંચા વૈમાનિક દેવ તરફ ન લઈ જાય, તમને ગુરુના સંગમાં જ લઈ જાય. એટલે ચોખ્ખી પુણ્યાય આપણે કહે છે ને, પવિત્ર પાપ. એક નવું ટર્મ મેં સ્ટાર્ટ કર્યું, પવિત્ર પાપ. પુણ્ય ઇઝ પવિત્ર પાપ. નાઈસ. ડાગાજી હોત તો કેટલો ખુશ થઈ જાત. સો પુણ્ય બંધમાં જ સંતોષ થઈ જાય, પુણ્ય બંધ એને પ્રિય લાગે તો આ તો અધમ પુરુષ છે. અધમ પુરુષને શુભ ક્રિયામાં ધર્મ લાગે, શુભ બંધ પ્રિય લાગે, એમ સમજો ને ગોબરથી જ સંતુષ્ટ થઈ જાય છે. પણ અધમાધમ પુરુષ કેવો છે? कुंजर को देखी जैसे रोस करी भूसे स्वान, कुंजर को देखी जैसे रोस करी भूसे स्वान, रोस करे निर्धन विलोकी धनवंत को, रोस करे निर्धन विलोकी
धनवंत को। रैन के जगैया गोविलों की चोर रोस करे, रैन के जगैया गोविलों की चोर रोस करे। मिथ्यामती रोस करे सुनत सिद्धंत को, मिथ्यामती रोस करे सुनत सिद्धंत को। हंस को विलो की जैसे काग मन रोस करे, हंस को विलो की जैसे काग मन रोस करे। अभिमानी रोस करे देखत महंत को, अभिमानी रोस करे देखत महंत को। सुकवि को देखी जो कुकवि मन रोस करे, सुकवि को देखी जो कुकवि मन रोस करे। क्यों ही दुर्जन रोस करे देखी संत को, क्यों ही दुर्जन रोस करे देखी संत को। જેવી રીતે કૂતરો હાથીને જોઈને ક્રોધિત થઈને ભસે છે, ધનવાન માણસને જોઈને નિર્ધન મનુષ્ય ક્રોધિત થાય છે, રાતે જાગનારને જોઈ ચોર ક્રોધિત થાય છે, સાચું શાસ્ત્ર સાંભળીને મિથ્યાત્વી જીવ ક્રોધિત થાય છે, હંસને જોઈને કાગડો ગુસ્સે થાય છે, મહાપુરુષને જોઈને ઘમંડી મનુષ્ય ક્રોધ કરે છે, સુકવિને જોઈને કુકવિના મનમાં ક્રોધ આવે છે, તેવી જ રીતે સત્પુરુષને જોઈને અધમાધમ પુરુષ ગુસ્સે થાય છે. A dog starts barking looking at an elephant. Penniless person shows his anger looking at a wealthy person. A thief expresses his resentment when he finds out someone is awake. The wrong-faith person loses his cool listening to the scriptures. A crow perceives his wrath eyeing the swan. An arrogant person displays his displeasure observing the illustrious personality. Bad poet shows his irritation watching the good poet. Similarly, the lowest of the lower category person considers his annoyance towards the virtuous person. It's a little scary, but આત્માધમના લક્ષણ સારુંને જોઈને ઈર્ષ્યા આવે, ક્રોધ આવે, એવા ભાવવાળાને પંડિત બનારસી દાસજી અધમાધમ પુરુષ કહે છે. અધમ તો કરી શકતો નથી, પણ અધમાધમ તો જે કરતો હોય તેના માટે દુર્ભાવના કરે છે. પોતે તો કરી શકતો નથી, પણ જે સારો હોય એના માટે પ્રમોદ જાગવાને બદલે ઈર્ષ્યા, નિંદા, કુવચન વગેરેનો ભાવ, તો કે આ જીવ તો અવશ્ય અધમાધમ છે. તો થોડા દ્રષ્ટાંતથી આ વાત સમજાવી છે ને હજી ઇટ વિલ કન્ટિન્યુ ઇન ધ નેક્સ્ટ છંદ. સો હાથીને જોઈને જેમ કૂતરાને ક્રોધ આવે છે, કારણ કે હાથીનું કદ, એની શક્તિ, તો એનામાં ગુનો હોય તો યુ કેન ઓલવેઝ અપ્રિશિએટ કે મારામાં નથી પણ એનામાં, પણ ધ માઇન્ડ સેટ ઇઝ સચ કે એના કરતાં કોઈક સારું જોઈએ તો એને ખુશી જ ન થાય, ઉલટું ક્રોધ આવે. કોઈ ગુણવાનને જોઈને જેલેસી થાય, નિંદા થાય, નિંદા ટુ ધી એક્સટેન્ટ કે આટલું બધું માન એને મળવું નહોતું જોઈતું. સમજો કોઈ ગુણવાન હોય અને એને માન મળતું હોય તો કે આટલું બધું શી ડઝન્ટ ડિઝર્વ, એવા કુભાવ જ એની અંદર ચાલે, બિકોઝ એનું નથી મળ્યું. જો એને ભારત રત્ન આપી દો તો પાછો એને આ ગમે, પણ એને ન મળે ને બીજાને મળે તેમાં તમે જેટલું ઇઝીલી પ્રમોદ કરી શકો છો, પ્રેઝ કરી શકો છો, અપ્રિશિએટ કરી શકો. કાલે કોઈ એક્સપિરિયન્સીસ બોલે અને એમાં એકાદ ચીજ તમે ગમે તો તમે તાલી પાડી શકો, અને એવા કુભાવ નથી થતા કે મારી સાથે આવું કેમ નહીં થયું, આને તો આ તો લાયક બી નથી, એવો ભાવ તો બહુ સદગુરુ કૃપા છે. તો પછી પ્રમોદ ઇઝ નોટ ઇઝી. સાચા પુરુષનું વર્તન માન્ય થવું એ બી હૃદયની કેટલી ચોખ્ખાઈ બતાડે છે. સો તમને જેમ લાગે ને કે આ તો એફર્ટલેસલી કોઈક સારું કરતું હોય તો આપણે પ્રમોદ થાય જ ને. હવે બીજરબેન આટલું લડાખમાં કેમ્પની શરૂઆત કરશે તો કેટલું બધું પ્રી વર્ક હોય, આપણે તો ખાલી એ દિવસે ત્યાં પહોંચશું, પણ સમજો શી હેઝ ટુ ડુ સો મચ વર્ક. ઓલરેડી સ્ટાર્ટેડ ટોકિંગ વિથ ધેમ એવી રીતે સપ્ટેમ્બર, ઓક્ટોબર, એમાં એને ઊભી કરીને આટલી બધી પ્રશંસા કરવાની શું જરૂર હતી? આવો ભાવ બી કરી શકો. અને તો કે ચલો આપણાથી નથી થતું, પણ એ કેટલું સરસ કામ કરે છે. એને દીકરીના લગ્ન માથે છે, પણ નેમીએ કીધું અમે બધું એનું સંભાળી લેશું, તમે ખાલી સેવા કરો.
And I think from engagement, you did that way. She came as a guest in her daughter's engagement. Maybe I think Sadi also someone chose or gave you એવું કંઈક હતું. Means nothing she knows about the program. કે તમે આટલી મિશનની સેવા કરો છો તો અમારી ડ્યુટી છે તમારું કરવાનું. She doesn't know anything about it. Nothing what food is going to be served, what is the expense of the whole event, nothing. And this was fully his idea and he was supported by so many people. He could not do everything on the site, but એને કીધું તમે આ જ કરો અને અમે ધ્યાન રાખશું. એને મેરેજ માટે બી કીધું કે તમે ગેસ્ટની જેમ આવજો તમારી દીકરીના મેરેજ. તમારા કપડાં બી તૈયાર હશે, દીકરીના બી તૈયાર હશે, અમે બધું સંભાળી લઈશું. And he makes a team and does everything. And in I think 3 to 4 minutes when he had gone for RU નું છેલ્લું ઇન્સ્પેક્શન, એના 1-2 દિવસ પહેલાં છેલ્લું ઇન્સ્પેક્શન કરવા ગયો તો ગાર્ડનમાં બોલાવીને કે તારે આનું કેટરિંગ સંભાળવાનું, તારે આનું ડેકોરેશન, મહેનત તારે ડેકોરેશન સંભાળવાનું. પછી ફૂડનું કોને તે કહ્યું, અપૂર્વ જીએટને કીધું કે તું આખું ફૂડ સંભાળી લેજે, આ લેવલનું ફૂડ હોવું જોઈએ, આ લેવલનું ડેકોરેશન હોવું જોઈએ. 5 મિનિટમાં 5 જણને એ કરી. એન્ડ શી ડઝન્ટ નો એનીથિંગ. આપની અનહદ કૃપા બાપા. વોટ આઈ એમ સેઇંગ કે ઇન ધ સેમ ઇવેન્ટ યુ કેન બી હેપી અબાઉટ હર એન્ડ યુ કેન સે કે સેવા કરે તો એને એનું પુણ્ય બંધ કે નિજરા થાય છે, એમાં અમારે શું, એને ઈચ્છા કરી છે સેવા કરવાની, અમારે શું કામ એની સેવા કરવાની. તમે એવા હલકા ભાવ બી કરી શકો અને કંઈક ખોટા ખોટા આટલા બધા એના વખાણ થાય, તમે ઓર ખરાબ ભાવ કરી શકો. તો ઇટ શોઝ યોર સ્વભાવ. ઉત્તમ પુરુષ છો, મધ્યમ છો, અધમ છો કે સાવ અધમાધમ છો, આ ક્ષણે તમને એના માટે અમે હમણાં તમારી જગ્યા આગળથી પાસ થયા. અમરાવતીથી ક્યાં જતા હતા આપણે, પીવાલા જગા કોણ છે, પોહરા દેવી, મરાઠીના બધા આદિવાસીઓનું એ ધર્મસ્થાન છે, ત્યાં મ્યુઝિયમ હતું. પોહરા દેવી જતા લોનીના બોર્ડ્સ આવતા હતા. મેં કીધું એમ આ લોનીમાં ભણી છે, એ તો હમણાં તે ચગાવી મારી છે, બાકી લોનીવાલાને અમે જોઈએ નહીં એની સામે. આ તો સેવા લીધી એટલે સારું. લોની ક્યાં આવ્યું ખબર છે તમને? ત્યાં એ ભણી છે. આપની કૃપા. હા ના, આમાં મારી કૃપા નહીં જોડો બાપા. લોનીમાં હા સ્ટેનફોર્ડ કે કાંઈ હોય તો મારી કૃપા ગણો બાપા. બેસી જાઓ. વોટ આઈ વોન્ટ ટુ સે કે ગુણવાનના ગુણ ગવાય તે કૂતરો સહન ન કરી શકે, કૂતરા જેવો જેનો સ્વભાવ છે એ સહન ન કરી શકે. એવી રીતે ધનવાનને જોઈને નિર્ધન પેનીલેસ એને દોષ જ દેખાય. આઈ ટોક્ડ અબાઉટ એન્ટી રીચ થોટ્સ કે વેન યુ ડોન્ટ હેવ મની યુ વિલ ફીલ કે આ તો બધા દંભી છે, આ બધા રીચ પીપલ એરેગન્ટ દેખાય. જો સીધી એરેગન્સ ઓન નીરજ ફેસ, જસ્ટ સી, જબરજસ્ત. બિકોઝ આઈ એમ પેનીલેસ. એટલે દાદા સ્વભાવ પરની વાત ચાલે છે, એની વાત નથી ચાલતી, આપણા સ્વભાવ. વેન યુ આર પૈસા હોય તો ચેરિટી તો કરે જ નહીં. એટલે તારી પાસે જેટલા છે ને એમાંથી એક રૂપિયો છૂટતો નથી. ધીસ ઇઝ નોટ બિકોઝ ઓફ મની, ધીસ ઇઝ બિકોઝ ઓફ અ ગ્રેટ હાર્ટ. તો તું 5 રૂપિયા આપને ચલતે આપ્યા, એકાંત કુટીરના ખાતમુહૂર્તમાં આપ્યા 5 રૂપિયા. 5 રૂપિયા તો તું કાઢી શકે કે નહીં કાઢી શકે? હોતા નથી તમારી પાસે 5 રૂપિયા. 500 જ મિનિમમ હોય છે એમ કહેવાનું મતલબ. 500 છૂટ્યા તમારા, પણ તમને એન્ટી રીચ થોટ્સ જ આવશે. જેવી એ દેખાશે, બિકોઝ યુ કાન્ટ સી હિઝ અભ્યુદય, એટલે યુ વિલ વોન્ટ ટુ સી ફોલ્ટ્સ. તો તમે અધમાધમ છે. એનું તો જે હોય તે, તું અધમાધમ છે. રાત્રિ જાગરણ કરનાર હવે કોઈ સુએ જ નહીં તો ચોરને કેટલો ગુસ્સો આવે કે સારું તો સૂઈ જાય એટલે હું ચોરી સ્ટાર્ટ કરી શકું. તો કે લાવો હવે આપણે ક્યુકી પછીની નેક્સ્ટ સિરિયલ જોઈએ. તો પેલા ચોરને કેટલો ગુસ્સો આવે કે હવે તો લાઇટ બંધ કર, 10:30 થી 11 હતું, હવે 11 વાગે તો સૂઈ જાય એટલે હું ચોરી કરીને પાછો જઈ શકું. અને એને જેવો રોષ ગુસ્સો આવે એવું સત્ય માર્ગ વિશે
ગુણ જ ન દેખાય એને. ત્યાં સુધી કીધું કે મિથ્યા દ્રષ્ટિ જીવ સત્ય સિદ્ધાંતને સાંભળીને એને ક્રોધ આવે. જ્યાં આત્મધર્મની વાત થાય તો એને ગુસ્સો આવે. અહીંયા તો કંઈ તપ ત્યાગની વાત જ નથી કરતા. આત્મા ખાતો નહીં તો આત્મા પીતો નથી, શુભ એ બી બંધ ભાવ છે, એ જ બધી વાતો થાય. તો સત્ય સમજી, સત્ય સાંભળી અને જેને સત્ય ન લાગે, તાળી પાડવા જેવું નહીં લાગે, વાહ ન લાગે, પણ ગુસ્સો આવે, તો આ અધમાધમના લક્ષણ છે. એવી રીતે હંસને જોઈને કાગડાને એમ થવું જોઈએ કે ચલો એનો પુણ્યોદય કેવો છે, કેવું રૂપવાન દેખાય છે ને, એને બદલે ગુણવાન પ્રત્યે ઈર્ષા આવે. ક્યાં તો એનો આગલા ભાવનો પુણ્યોદય છે, બાકી એને કાંઈ કર્યું નથી. you would want to find some reasons to justify your ભાવ. અભિમાની મહાપુરુષને જોઈને ક્રોધ આવે છે. અભિમાની જીવને મહાપુરુષની વાણીમાં, વર્તનમાં કંઈ ને કંઈ દોષ અનુચિત દેખાય અને આવે તો કે અધમાધમ જીવ છે. અને સુકવિને જોઈને જે બકવાસ કરતો હોય એવો કુકવિ એને જોઈ કે આ આટલું સારું કરે જ ને એટલે મારું સારું દેખાતું નથી, એવી રીતે એને ગુણવાનને જોઈને દ્વેષ આવે. એવા લક્ષણવાળાને અધમ પુરુષ કહીએ. અને એવા દુર્જનનો સ્વભાવ છે, એનું હૃદય એવું મલિન હોય છે. અને વલી કરીને થોડી વિશેષ બતાડે છે. सरल को सठ कहे वक्ता को ढीठ कहे, सरल को सठ कहे वक्ता को ढीठ कहे, विनय करे तासो कहे धन को अधीन है, विनय करे तासो कहे धन को अधीन है, क्षमी को निबल कह दमी को अदति कहे, क्षमी को निबल कह दमी को अदति कहे, मधुर वचन बोले तासो कहे दिन है, मधुर वचन बोले तासो कहे दिन है, धर्मी को दम्भी निस्प्रेही को गुमानी कहे, धर्मी को दम्भी निस्प्रेही को गुमानी कहे, इस न घटावे तासो कहे भागहीन है, इस न घटावे तासो कहे भागहीन है, जहाँ साधु गुण देखे तिन्ह को लगावे दोष, जहाँ साधु गुण देखे तिन्ह को लगावे दोष, ऐसो कछु दुर्जन को हृदय मलिन है, ऐसो कछु दुर्जन को हृदय मलिन है. અધમાધમ મનુષ્ય સરળ ચિત્તવાળા મનુષ્યને મૂર્ખ કહે છે. જે વાતચીતમાં ચતુર હોય તેને ધીઠ કહે છે. વિનયવાનને ધનનો આશ્રિત બતાવે છે. ક્ષમાવાનને કમજોર કહે છે. સંયમીને લોભી કહે છે. મધુર બોલનારને ગરીબ કહે છે. ધર્માત્માને ઢોંગી કહે છે. નિસ્પૃહીને ઘમંડી કહે છે. સંતોષીને ભાગ્યહીન કહે છે. અર્થાત જ્યાં સદ્ગુણ દેખે છે ત્યાં દોષ લગાવે છે. દુર્જનનું હૃદય એવું જ મલિન હોય છે. Furthermore, the meanest of the mean person, Admadam, has consideration as follows. A simple-minded person is felt as foolish. One who is smart in talking is considered as a shameless person, Dheet. One who shows respect is thought to be as taking refuge in the wealth. If someone shows nature of forgiveness, is contemplated as a weak personality. One who is showing restraint, Sanyami, is sensed as a miser personality. If one is speaking sweet words, is anticipated as a poor person. A religious person is measured as a hypocrite. A contented person is felt to be without any luck. In this manner, a wicked person, Durjan, finds faults in any good attributes. His mind is soiled. So, Adhamadam પુરુષનું માઇન્ડ ઇઝ સોઇલ. એનું હૃદય કેટલું અપવિત્ર છે કે એને બધું ઉલટું જ દેખાય છે. એટલે એની ફિલિંગ્સનો વાંક નથી, એની દ્રષ્ટિનો વાંક છે. તમે ઉલટું દેખાય એટલે પછી ઉલટી ફિલિંગ્સ જ થવાની જ. અને આવા ઉદયના વાયરા તમને જો આવ્યા હોય તો જસ્ટ ગો બેક એન્ડ રિવાઇન્ડ એન્ડ સી કે નાઉ ડાઉટ યોર પ્રેઝન્ટ ઓલ્સો. Because once upon a time, સારી ચીજ બી તમને ખરાબ દેખાતી હતી, તો અત્યારના તમને જે ખરાબ દેખાય છે કોઈક વાર સારી હોય. બિકોઝ આ ઉદય કેટલું તમને સોઇલ્ડ ને બ્લાઇન્ડેડ કરે છે. અને એના સુંદર થોડા દ્રષ્ટાંત છે. બહુ સરળ માણસ ભગવાનનો માણસ લાગે, એને સરળ માણસ મૂર્ખ લાગે, અને વક્ર માણસ એને સ્માર્ટ લાગે. જે મેન્યુપ્યુલેશન કરતો હોય, જે શ્રૂડ હોય, જે જૂઠ કરે અને પકડાય ને એવો હોય તો કે ચાલો હોશિયાર છે. ગુરુ ઘંટાલ શબ્દ વપરાય એના માટે.
અને બિચારો જે ભોલો હોય, જે ખરેખર સરળ હોય, તો કે આ તો ભગવાનનો માણસ છે, તો તું અધમાધમ છે. અધમાધમ મનુષ્યને સરળ શટ લાગે એટલે કે મૂર્ખ લાગે, અને વક્ર એને સ્માર્ટ લાગે પાછો. સો એક એંગલથી જુઓ, બિઝનેસના એંગલથી જુઓ, આઈ કેન અન્ડરસ્ટેન્ડ કે ગુડ એ મેન્યુપ્યુલેટિવ એન્ડ કેલ્ક્યુલેટિવ મેન્યુપ્યુલેટિવ, પણ ઇફ યોર જજમેન્ટ ઇઝ લાઇક ધીસ ફોર એવરીવન, તો ક્યાંક તારી જ અધમતા પ્રગટ થાય છે. કોઈ મધુર વાણીથી બોલતો હોય, વિદ્વાન હોય, કોઈ ચતુરતાથી બોલતો હોય, તો એને ધીટ લાગે, એટલે પેલો મૂર્ખ લાગે અને આ ધીટ લાગે. કોઈ વિનયવાન હોય અને આમ કોઈનો આવો આવો પધારો, તો કે જો કેવો ખુશામતીઓ છે, ચાપલુસી કરે છે. હવે પેલો તો બધાનો વિનય કરતો હોય, પણ તને કોઈ ધનવાનનું કંઈ કોઈ પોલિટિશિયનનું કે એવું કોઈકનું વિનય કરે, તારો તો વિનય ગુણ હોય, પણ પેલાને એમ લાગે કે આ તો ખુશામત કરે છે, આ ચાપલુસી કરે છે, આ પેલું શું કહેવાય, ઓકે. તો વિનયવાનનો વિનય ન દેખાય, પણ મતલબીઓ દેખાય, મતલબીઓ દેખાય. અને જે ક્ષમા આપતો હોય, તરત સોરી કહેવાની આમ એવી આદતવાળો હોય, એ નિર્બલ દેખાય કે યુ શુડ ફાઇટ, વાય ડીડ યુ સે સોરી. એની મતિ જ એટલી વિચિત્ર છે કે બસ પકડી રાખવાનું, આપણે ઝઘડવાનું, આપણે આ નહીં કરવાનું. આ ક્ષમા આપે છે તો આ તો કાયર છે, આ તો નિર્બલ છે. એટલે તમે જુઓ, જેની દ્રષ્ટિ જ આવી હોય, એના વિચારો ભાવો કેટલા અધમ કોટીના હશે. એટલે મધુર વચન કહેનારને દીન કે, સંયમી માણસને કંજૂસ કે. કોઈ એકદમ સંયમી હોય, સમજો આ મૌલિકજીને કેટલા વર્ષો પહેલાં મેં 5,000 રૂપિયા આપ્યા હશે, મહિનાઓ તો થઈ જ ગયા હશે કે વર્ષો થઈ ગયા. બધું તારે ક્યાંક અવર જવરમાં એ હોય, તમે ધર્મ યાત્રા પર જતા હોય, કોઈ વાર એરપોર્ટથી આ તે કાંઈ ટેક્સીની કે એવી કોઈ જરૂર પડી તો થોડા પૈસા તો રાખ. મેં કેટલા વખત પહેલાં 5,000 આપ્યા. મેં કોઈ વાર કોઈ વસ્તુ ખરીદવી હોય, કોઈક વાર કાંઈક ફ્લાઇટ લેટ થઈ ગઈ, કંઈક ખાવું હોય, હજી પૂરા જ નથી થયા એના 5,000. તો એ સંયમી છે ને, કે લગભગ વાપરતો જ નથી, તમને કંજૂસ દેખાશે. સારા 5 સોપારી બી ખાતો નથી, એટલા તો ખર્ચ. પાનનો ટેસ્ટ તને ખબર છે? જૂઠું નહીં બોલ. સોપારીનો ટેસ્ટ, સોપારી સિમ્પલ બીટલના ટાપે ને એમાં એને ચક્કર આવે. જરદાની વાત નથી કરતો હું, સિમ્પલ સોપારી ચક્કર આપે. તો વખાણ કરવા જોઈએ કેટલા સંયમી છે ભાઈ, કે દૂધ પીએ છે એમાં એને કીક લાગે છે. દૂધ પીએ તો જો એ કેસરનું દૂધ પીવડાવી દીધું હોય તો કે કંઈ સમજાતું નથી, એ ભાંગ નથી, આ કેસરનું દૂધ છે. ભાઈ એટલા સંયમી છે, એકદમ બધું નોર્મલ. આમ ગઈકાલે પેલીની એનિવર્સરી હતું તો એને રાકલેટ બનાવી રહેવું હોય, તો બધું ભલે બનાવો, હવે તારી ઈચ્છા છે, મારે તો જેટલું ખાવાનું છે હું ખાઈ લઉં. અને એને શું ખાધું, બધા જ રાકલેટ ઇઝ રાકલેટ, અને ઇન્ડિયન વર્ઝન ઓફ રાકલેટ. રાકલે છે કે રાકલેટ છે મૃદુલાબેન? ટ બોલવાનો ને? હા, ઓકે. સો ટ ઇઝ નોટ સાયલેન્ટ. ઓકે, સો રાખલે, ઇટ્સ અ સ્વીસ ડિશ. એમાં કાંઈ નથી, બ્રેડ હોય, એમાં પર ગરમ ગરમ ચીઝ હોય ને બધું ઘાસફૂસ નાખ્યું હોય, કોબી ને આ ને તે બધું હોય, અને એટલું જસ્ટ ઈટ. હવે આમાં કંઈ બહુ ગુનો કર્યો અમે? ખવાય એવા બ્રેડ ખાધા, ખવાય એવી ચીઝ ખાધી, અને કોબી તો ખાવી જોઈએ, વેલી હેલ્ધી ગ્રીન્સ, તો એ ખાધું. અને મરચું તો તેમાં ઓછું ખવાય છે, મરચું તો નાખ્યું બી નહોતું. એને શું ખાધું? હું કાન બંધ કરું, તમે પૂછી જુઓ. એને કિચનમાંથી આવેલા દાળ ભાત ખાધા. અધમાધમ માણસને હસવું આવશે, તો કોઈ હસતું જ નથી.
સંયમીનો સંયમ વખાણવો કે ચલો આનો ચટાકો નથી અને દાળ ભાત, પણ તમને સંયમી વ્યક્તિ કંજૂસ લાગશે કે એમાં હું કેમ પૈસા બતાડે છે, કોઈની ચીજ કોઈક આપે છે, તારું તો કાંઈ જતું નથી તો ખાને. પણ સંયમી તમને કંજૂસ દેખાય કારણ કે યુ આર નોટ, અને ધર્મી તમને દંભી દેખાય. ચાલો કોઈ વ્યસનમાં છે જ નહીં, કોઈ ખર્ચો જ નથી. એવું કેવી રીતે બને કે મન જ ન થાય કોઈ દિવસ? ભલાને અહીંયાથી જતા હોય તો ફૂડા બાગલ ઊભા રહેવું હોય ને ગરમ ઢોસો ખાવો હોય, ભૂખ હોય કે ભલાને જલારામ પાસ થતો હોય તો તમને એમ ન થાય થોડા ગાંઠિયા જલેબી ખાઈ લો, અને કાંઈ મન થતું નથી, ચાલો દંભી. એવું બને જ કેવી રીતે કે એને મન ન થાય? એટલે જે ધર્મી હોય જેને એકચ્યુઅલી મન નથી થતું કે હમણાં ભૂખ લાગી નથી અને ભૂખ બાકી કંઈક પિક્ચર જોઈને કાંઈ મન થતું નથી, હવે અમે જશું આમ તો જગદીશ આવશે, હા આવશે જગદીશ. ફૂડ ચેન તો એવું છે, જગદીશના માથું ના નમાવીએ તો પાપ લાગે. સો આપણે એમ થાય કે આપણે એટલીસ્ટ, નહીં તો એ લોકોની દુકાનો કઈ રીતે ચાલે જો તમે ધર્મી જ રોયા કરો તો? એવી રીતે આ બી એક લક્ષણ છે ચેરિટી. એટલે એમાં યોગેશભાઈ તો બહુ તકલીફ પડે, ટેકરી ઉતરી તો જાય, પછી કે હવે આજે શિવાલિકને ન્યાય આપું કે સુગર એન્ડ સ્પાઇસને, તો એને તો કેટલું મનોમંથન કરવું પડે. તો જે બિચારાને કાંઈ મન ન થાય તો આપણે એમ થવું જોઈએ કે ચલો મારી વૃત્તિ મંદ છે પણ આને કેવું છે કે આટલા ફોટોગ્રાફ્સ જોઈએ, આટલી ગરમી છે તો બી ફાલુદા પીવાનું મન નથી થતું, આટલું એ છે. એને બદલે તમને ધર્મી દંભી દેખાય કે બધું મન થતું હશે તો આપણી આગળ ના પાડે છે. દંભી મન ન થાય એવી રીતે કેવી રીતે બને? આટલો સરસ ઠંડો સુગરકેન જ્યુસ હોય, આટલી ગરમી હોય અને એ ના પાડે તો એને મન તો થતું જ હશે પણ દંભી છે એટલે ના. એનો ભાવ જ એને ધાર્મિક દંભી દેખાય, સંયમી કંજૂસ દેખાય. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? અને નિષ્પૃહી વ્યક્તિ એને ઘમંડી દેખાય, કારણ કે જે નિષ્પૃહી હોય ને એને કોઈને ચમચાગીરી કરવાની આવે નહીં, કે એને કાંઈ જોઈતું જ નથી એની પાસથી. ન મધુર વચન જોઈએ છે, પ્રશંસાવાળા વચન જોઈએ, ના ધન જોઈએ. જે નિષ્પૃહ હોય તે કે હું શું કામ એના વખાણ કરું કે એ કરું? તો કે જો કેટલો ઘમંડી છે નિષ્પૃહી. પણ નિષ્પૃહી એને ઘમંડી લાગે અને એનો વિનય કરે તો એને પાછો ચમચો લાગે. શું કરવાનું? જો વિનય દેખાડે તો પણ એને ખોટું લાગે, અને વિનય ન દેખાડીને એની પોતાની મસ્તીમાં રહે તો કે જો કેવો ઘમંડી છે, આટલો મોટો માણસ આવે તો બી એમ નથી થતું કે કાંઈ સારા વચન ઉચ્ચારીએ કે એવી. બંનેમાં એટલે બેઝિકલી એને એક હેટ્રેડ જ છે ફોર અધર્સ. સો ઓલ ધ નેગેટિવિટી કાંઈ બી સારું જોઈએ, અને તૃષ્ણા ઘટાડે એટલે ભાગ્યહીન માને. કોઈ તૃષ્ણા ઘટાડે, ઈચ્છાઓ જ ઓછી હોય તો કે બિચારાને મળતું જ નહીં હોય. પણ એમ ન જોઈએ કે એને ઈચ્છાઓ જ નથી થતી, અહીંયા ફરવા જાઓ ને અહીંયા ફરવા જાઓ, કે બિચારો કશે ગયો નથી, 2 જ કન્ટ્રીમાં ગયો છે, એક ઇન્ડિયા ને એક નેપાલ, દુબઈ સુધી ગયો નથી બિચારો. પણ એ વ્યક્તિને ઈચ્છા નથી થતી તો એ પ્રશંસવી જોઈએ ને કે એને આવી ઈચ્છાઓ જ નથી થતી ફરફર કરવાની. પણ એને તમે બિચારો કહેશો, ભાગ્યહીન કહેશો, આ તો અધમાધમના લક્ષણ છે. પોતાને બિચારો કે મને કેટલી બધી હજી તૃષ્ણા રહે છે, અહીંયા ફરું, અને આને આ કેટલી તૃષ્ણા. સીધા જ તમે આ જ પ્રસંગમાં આવા ભાવના કારણે તમે મધ્યમ પુરુષ થઈ જાઓ, અને તમે એને બિચારો કહો એમાં તમે અધમ પુરુષ થઈ જાઓ. એટલે ઓફકોર્સ આ તો બહુ વિસ્તારથી હોમવર્ક તરીકે લેવા જેવું છે, સમજાવવા કરતાં બી કે તને કેવા કેવા ભાવ થાય છે અને કેમ થાય છે, એવી કઈ દમિત વૃત્તિ છે, કોઈનું સારું જોઈને કેમ નેગેટિવ ભાવ થાય છે, એમ કરીને પોતાના ભાવોનું ચેકિંગ કરતા રહેવું, કરેક્શન કરતી. હવે બેના તો બે નાના નાના દોહા છે, હવે ન પૂરું કરીએ તો પાપ લાગે એવું છે. એ 2 કરી લે પછી છોડી દઈએ છે. मैं करता मैं कीन्ही कैसी, अब यो करो कहो जो
विपरीत भाव है जामे, सो परते मिथ्यात दशा में, अहम बुद्धि मिथ्या दशा धरे सो मिथ्यावंत, विकल भयो संसार में करे विलाप अनंत। હું કહું છું કે મેં આ કામ કર્યું જે બીજાથી બની શકે નહીં. હવે પણ હું જેવું કહું છું તેવું જ કરીશ. જેનામાં આવા અહંકાર રૂપ વિપરીત ભાવ હોય છે તે મિથ્યા દ્રષ્ટિ હોય છે. અહંકારનો ભાવ મિથ્યાત્વ છે. આ ભાવ જે જીવમાં હોય છે તે મિથ્યા દ્રષ્ટિ છે. મિથ્યા દ્રષ્ટિ સંસારમાં દુઃખી થઈને ભટકે છે અને અનેક પ્રકારના વિલાપ કરે છે. One arrogantly feels that he did specific work that no one else can perform. He further believes that now onwards he will do worldly work his way only. One who has such type of ego is an altered inclination. He is a wrong believer, mithya drashti. One who has ego dispositions is a wrong faith person. He transmigrates in misery and keeps on crying about it. તો એક ચોપાઈ છે, બીજો દોહો છે. ચોપાઈ મને બહુ ગમે, ગાવાની બહુ મજા આવે. તો ચોપાઈ અને એ બંનેનો અર્થ કન્ટિન્યુડ છે કે જેની આવી દ્રષ્ટિ છે એ મિથ્યા દ્રષ્ટિ છે અને એ દુઃખી રહે છે. આટલો જ એનો અર્થ છે. તો કે કોણ? તો કે હું કરતા છું એવો કરતા ભાવ જેને વર્તે છે. મેં આવું કર્યું, મેં આવું કર્યું, મારા સિવાય કોઈ આવું કરી શકતે જ નહીં. આટલું આવું પાસ્ટનું અથવા ફ્યુચરનું હું જ કરીશ, હું આમ જ કરીશ, આ બધું એટલે પાસ્ટનું કે ફ્યુચરને લક્ષ્યમાં રાખીને જે ડુઅરશીપના મેં કર્યું એવો ભાવ જેને થાય છે, though you are understanding કે દરેક દ્રવ્યનું પરિણમન સ્વયોગ્યતા અનુસાર થાય છે, નિમિત્ત અનુસાર નહીં. દ્રવ્યની સ્વયોગ્યતા અનુસાર પરિણમન થાય. ચલો દ્રવ્યનું યોગની ભાષા ન ફાવે તો કરનાનો યોગની ભાષા લઈએ કે જે કાંઈ પણ બને છે પુણ્ય પાપથી બને છે. પપ્પાને સુરેન્દ્રભાઈનું જે કોન્વર્સેશન હતું, હવે પેલી હિલોની કે ઓ મને બહુ ખુશી થઈ સુરેન્દ્રભાઈનું નામ આવ્યું, પણ એ તારા કાકાની વાત નથી, મારા કાકાની વાત છે. એમના ભાઈ કાકાનું નામ, હિલોનીનું કાકાનું નામ શું છે? સુરેન્દ્રભાઈ. બહુ ખુશ થઈ ગઈ ગઈકાલે કે હિયરિંગ સુરેન્દ્રભાઈઝ નેમ બિંગ અટર્ડ. અરે મેં કીધું આ મારા સુરેન્દ્રભાઈ, પણ તું ખુશ થઈ તો સારું. આપણે તો ખુશી જોવા હોય, ખુશ જોવા હોય બધાને, પણ આ મારા કાકાની વાત છે. મારા કાકા અને મારા પપ્પા એટલે બે ભાઈઓ થાય, કઝિન ઓફકોર્સ, એન્ડ પ્રેમાર્પિતની ભાષામાં કઝિન બ્રધર. અમને સ્કૂલમાં ચોખ્ખું કહેવાનું હોય કે કઝિન બોલો પછી બ્રધર સિસ્ટર ન હોય, ઇટ ઇઝ કોમન સેન્સ કે સગા નહીં. પછી એ ભાઈ હોય કે બેન, પણ દેર ઇઝ નથિંગ ઇન ઇંગ્લિશ લેંગ્વેજ લાઈક કઝન બ્રધર ઓર કઝિન સિસ્ટર. મેજોરિટી બોલે. મેં મારી સ્કૂલ ખોટું શીખાયું મને. એટલે તો મારા કઝિન કાકા હતા એ, અને એ બે વચ્ચે હતું કે પપ્પા કે જે બને છે ભાગ્ય પ્રમાણે, હું ક્યાં કંઈક કરું છું. આ પહેલાં કે ના આપણી પુરુષાર્થિત થાય. અમે તો ચોપાટીમાં રમતા હતા, બહેનો તો પત્તા રમતા હતા, છોકરાઓ બધા સેન્ડ કાસલ્સ રમતા હતા. આઈ હેપન ટુ યર એન્ડ ધેન આઈ સેડ કેન આઈ ઇન્ટરવીન એન્ડ સે. અને પાના જ ચાલતા હતા એટલે પાનાનું દ્રષ્ટાંત. આ બિચારા ફર્સ્ટ જ પપ્પા ન્યૂ કે આ કાંઈ ને કાંઈ બોમ્બ ફોડશે, બટ કાકા ડિડન્ટ નો દેટ. He thought he was the most intelligent person on earth, but first a small boy said something which made him start thinking. So I think that was a change. It took many years for the final change, but that thing started. અને મને કે શું આપતું, મારી પાસે ઘર વિચારતો પામ નામનું એક પુસ્તક હતું, દાંડિયા બજાર બરોડાથી મને પ્રાપ્ત થયેલું.
હમણાં દાંડિયા બજાર એન્ટર ન થવાય. ઇટ્સ અબ્દુલ રહેમાન સ્ટ્રીટ ઓફ બરોડા, એવી રીતે દાંડિયા બજાર. પણ જયેશ પટેલના મામા રાઈટ સૌભાગભાઈ, અને આઈ થિંક અમૃતની સચોડી નાલિયેરી અને કર વિચાર તો પામ, એવા કંઈ 2 પુસ્તકો જેમાં કૃપાળુદેવના થોડા કોટ્સ. અને મેં એ પુસ્તક એમને આપ્યું હતું કે દરરોજ તમારે 1 પાનું વાંચવાનું, 1થી વધારે નહીં વાંચવાનું. ટાઈમ હોય તો બી 1 જ પાનું વાંચ. ધેટ હી કન્ટિન્યુડ ફોર 6 years. અને કૃપાળુદેવ માટે નિશંકતા આવી ગઈ. બિકોઝ કેટલી વાર તો 2 લાઇનનું વચનામૃત હોય, બટ હી કાન્ટ રીડ મોર. હવે 1 કલાક એનું તો બધું ટ્રાવેલિંગ, કપડાં ચેન્જ કરે ગાડીમાં, રાઈટ. પૂજાના કપડામાં હોય, અને અશોક એનો ડ્રાઈવર હતો, હુ ટોટ મી ડ્રાઇવિંગ. તો એમના ડ્રાઈવર હતો ને કે હવે સીધા અહીંયાથી એરપોર્ટ જવાનું છે, પણ પૂજાના કપડામાં હાવ યુ કેન ગો, તો પાછળ બદલી નાખે કપડાં. સો ધીસ ઇઝ ધ વે હી યુઝ ટુ ઈટ. અને એનું એક ટિપિકલ નાઇસ વર્ડ હતું મારતી ટેક્સીએ. બધું હમણાં વિચાર આવ્યો ને હમણાં જ જવાનું. હા, રમણ વિચારે કે આપણે પૌરા દેવી જવું છે કે નથી જવું, કામનું છે કે આટલી બધી બુદ્ધિ વાપરે જ નહીં. જાના હી ચાહીએ. કોક વાર આટલા કરોડોનું તમે આ બનાવશો, એમાંથી કાંઈક એક આઈડિયા મળી જશે, અને કે આમ ન કરવું કે આમ કરવું, that will make a difference. So he wouldn't think. Maruti taxi, I have gone to Mandavgarh in his car. એ કે કંઈ પ્લેનની ટિકિટ નથી મળતી, તો ચાલો કે જલ્દી ગાડીમાં જઈએ. મેં કીધું માંડવગઢ ઇટ ટેક્સ 12 hours. તો કે સૂઈ જજો ને, રસ્તામાં તમારું કામ કરજો. એ તો એવા મસ્ત સૂઈ જાય, બિકોઝ એને સ્લીપ ડેટ જ હોય, એટલે એને તો ખબર જ ન પડે 12 કલાક ચાલ્યા ગયા છે. આપણે કંટાળી જઈએ પાછળ બેઠા બેઠા. સો આ હતું. તો અહીંયા કે હું કરું, જ્યારે ખબર છે કે સ્વ યોગ્યતાથી દ્રવ્યનું પરિણમન થાય, અથવા તમે કરનાનું યોગની ભાષા લો તો પુણ્ય પાપ અનુસાર પરિણામ. છતાં આવો ભાવ થવો કે આ મેં કર્યું, આ મિથ્યા ભાવ છે, અને જેને આવો મિથ્યા ભાવ હોય એ મિથ્યા દ્રષ્ટિ છે. આટલું જ કહેવું છે. અને પછી બીજા દોહામાં કહે છે કે આવો મિથ્યા દ્રષ્ટિ બિચારો દુઃખી જ હોય. તો એની પહેલાં મેં 2-4 દિવસ પહેલાં લખ્યું કે સમ્યક દર્શનની પ્રાપ્તિ થતાં બધા જ ક્રિયાપદ ઇરેઝ થઈ જાય છે, એક્સેપ્ટ ફોર 1. ક્રિયાપદ મીન્સ વર્બ. હું બોલું છું ઇઝ વર્બ, પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ. ઓર યુ કેન સે કે હું ખાઉં છું. આફ્ટર સમ્યક દર્શન ઓલ ધ વર્બ્સ આર ઇરેઝડ. એક જ બાકી રહે છે, હું જાણું છું. હું બોલું છું, હું ખાઉં છું. હવે કશે હું જોડા જેવી બધું મૂર્ખતા લાગે. હું માત્ર જાણું છું. આ રાકેશની કાયા ખાઈ રહી છે ને હું જાણું છું. આ રાકેશનું મન સુખી દુઃખી થઈ રહ્યું, હું જાણું છું. સો નો વર્બ્સ ફોર હિમસેલ્ફ એક્સેપ્ટ હું જ્ઞાતા દ્રષ્ટા છું. આઈ એમ નોઈંગ. I am the knowing consciousness, and what am I doing? તો કે only knowing. સો તમને સમ્યક દર્શન થયું છે કે નહીં, આ બેસ્ટ ટેસ્ટ છે. એક જ ક્રિયાપદ તમારા જીવનમાં રહ્યું હોય અને બધા ક્રિયાપદ ઇરેઝ થઈ જાય, તો સમજી લો કે સમકિતી છો અથવા સમકિત નિકટ છો. તમને જ્ઞાતા. સો when we were talking like whole week, many architects and all have come for naturopathy matena. So Wednesday someone had come, Thursday, Friday. અને મેન તો ટીમ મળતી હતી, હું તો 10-10 મિનિટ મળતો હતો, પણ the team was meeting them. And now we have to finalize the architect and the wellness consultant, and it takes some time. and થાય. તો એની સાથે બેસતો તો પછી 10-15 મિનિટ બેઠો ને પછી હું ઉપર આવ્યો રૂમમાં. નેમી મને મૂકવા આવે. મેં કીધું નેમી તમે લોકો વાત કેમ કરતા નહીં? તો કે બાપા તમે નોન સ્ટોપ બોલો છો, કોમા જ નથી રાખતા. આવું મને કહી દે. મને ऐसा था कुछ. તો કે આપ નોન સ્ટોપ બોલતે તો અમને કોમા જ ન આપે તો એમ કે આજકાલ તમને બધું બોલવાનું બહુ ગમે છે. હું ચૂપ થઈ જાઉં તો પછી
હું ચૂપ થઈ જાઉં તે બી નહીં ગમે, અને નોન સ્ટોપ બોલ્યા કરવું એ પણ એને નહીં ગમે. કે આટલો બધો શ્રમ તમારે લેવાની જરૂર નથી, અમે બધા છે ને આ બધું કામ કરવા માટે. આઈ ડોન્ટ નો વોટ ટુ ડુ. સો આઈ ટોલ્ડ હિમ કે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન સાયન્સ એન્ડ ફિલોસોફી. સાયન્સ વોન્ટ્સ ટુ સી ધ વિઝિબલ and accept only what is visible. And spirituality or philosophy, whatever you want to take, ત્યાં philosophy બોલીએ તો spirituality or philosophy wants to see the invisible and accept that as the main thing. So science will see the tree, but philosophy will see the roots. Science will see પૂતગલ, પણ આ પૂતગલને જીવંત કોણ બનાવે છે? જીવંત બનાવે છે વ્યવહાર વચન છે, ઇઝ આત્મા. તો ફિલોસોફી સ્પિરિચ્યુઆલિટી વિલ ફોકસ ઓન આત્મા, સાયન્સ વિલ ફોકસ ઓન પૂતગલ. સાયન્સ વિલ ફોકસ ઓન ટ્રી એન્ડ ફિલોસોફી વિલ ફોકસ ઓન roots, which is not visible but which is the strength of the whole visible. So કંઈક વાત પરથી નીકળી, મેં કીધું પેલી ટેકરી જ્યાં આ વેલનેસ બનવાનું છે એને આપણે સત્વ નામ આપીએ, અને આ ટેકરીને તત્વ. સત્વ સાત્વિક થઈને અહીંયા આવો, પછી તત્વ પીરસાય અને તત્વ લો. સો જસ્ટ લાઉડ થિંકિંગ, હજી વી હેવ નોટ ફાઇનલાઇઝ, પણ મેં કીધું લેટ્સ કીપ દેટ પ્લેસ સત્વ અને લેટ્સ કીપ ધીસ પ્લેસ તત્વ. અને પછી એમ જ બોલવાનું કે હું સત્વમાં જાઉં છું, કંઈ કામ છે, પાછા આવો ત્યારે કે હું તત્વ જાઉં છું, હવે તત્વ દ્રષ્ટિ કરવા જાઉં છું, તત્વ શ્રવણ કરવા જાઉં. સો બેઝિકલી આવો મિથ્યા દ્રષ્ટિ જીવ છે એ સંસારમાં દુઃખી છે, કારણ કે પોતાની વિપરીત મતિના કારણે વિલાપ કર્યા જ કરે છે. વિલાપ ઇન ધ સેન્સ અંતરના વિકલ્પ એટલા બધા કરે છે. સંયોગોમાં હર્ષ શોક કરે છે, પર્યાયમાં એકત્વ કરે છે, ઓવર થિંકિંગ કરે છે, વરી, ફિયર. સમ્યક દ્રષ્ટિ જીવને તો આવા બધા વિકલ્પો કાલા નાગ જેવા ભાસે. આટલા બધા વિકલ્પો સહન નહીં કરી શકું, હું નહીં કહું સ્વીકાર. પહેલું જે મિથ્યા દ્રષ્ટિ છે એ વિકલ્પો કરીને વિલાપ કરે, દુઃખી થાય છે, અને આપણે તો સુખી થવાનું છે આવતી શિબિરમાં. હવે कीच सो कनक जाके नीच सो नरेश पर, नीच सो मिताई गरुवाई जाके कारसी, जहरसी जोग जाति कहरसी करामाती, हरसी होस बुद्ध गल छवि छारसी, जाल सो जग विलास भाल सो भुवन वास, काल सो कुटुंब काज लोक लाज लारसी, सीठ सौ सूझ सुजाने बीठ सौ वखत माने, ऐसी जाकी रीत ताही वंदत बनारसी, खिच सौ कनक जाके नीच सौ नरेश पद, नीच सी मिताई गुरुवाई जाके गारसी, जहरसी जोग जाति कहरसी करामाती, हरसी होस खुद गल छवि छारसी, जाल सो जग विलास भाल सो भुवन वास, काल सो कुटुंब काज लोक लाज लारसी, सीठ सौ सूझ सुजाने बीठ सौ वखत माने, ऐसी जाकी रीति ताही वंदत बनारसी, ऐसी जाकी रीति ताही वंदत बनारसी, ऐसी जाकी रीति ताही वंदत बनारसी. Jai Prabhu, Pranam Gurudev. Friends, after immersing us in the nectar of Shri Natak Samay Sar Shibir, the one who elevates us, our ocean of compassion will proceed on an action-packed, multi-city, multi-state, multi-country Dharma Yatra from Monday the 16th of February to Wednesday the 11th of March. Sahib Ji will be in Surendranagar on Monday the 16th and Tuesday the 17th of February, where seekers will be blessed with the pravachan on the 16th evening. Gurudev will also pay a visit to the Srimad Rajchandra Sarvamangal Hospital there and do sthapna of Param Kripalu Dev Srimad Rajchandra Ji on the campus. Gurudev will bless the renaming of a street in the city as Srimad Rajchandra Ji Marg
And on the 17th, Gurudev will address the graduates of CU Shah University as the chief guest at their convocation ceremony. On Wednesday, the 18th of February, Gurudev will grace the 50-year celebrations of Sri Raj Saubhag Ashram in Saila. Sahib Ji will bless seekers with a spiritually elevating discourse along with Pujya Bhai Shri Nalin Bhai on the morning of the 18th. Thereafter, Gurudev will proceed to Pune from Thursday the 19th of February to Sunday the 22nd of February. Punekars will rejoice with Patishtas on the 19th of February along with Pravachans on the evenings of the 20th and 21st. Devotees of Pune will gather for a retreat with their beloved Bapaji, where they will be blessed with satsang, offer devotional dedications, and drench in his divine colors through ecstatic holy celebrations on the 22nd. Sahib Ji, our Hridayadish, will gracefully answer the call of young, eager hearts through the Yuvarpit Youth Shibir in Manali from Wednesday, the 25th of February to Sunday, the 1st of March. But wait, when grace reigns, it pours, leaving no one thirsty. This Dharma Yatra is so dynamic that Sahib Ji will actually return to Dharampur on the 2nd, which is Monday, 2nd of March, and drench the Jivanarpit group with their Shibir, where they will play Holi with their Kanhaiya right here in the ashram from Tuesday the 3rd to Wednesday the 4th of March. And then, friends, Gurudev will proceed for the Middle East Dharma Yatra, starting in Dubai from Thursday the 5th of, which is Sunday, to the 8th of March. Sahib Ji will bless seekers with Patishtas on the 6th and will also grace UAE devotees with a retreat filled with satsang, meditation and bhakti on the same day. Gurudev will bless seekers with enlightening pravachans in Dubai on the 7th and 8th morning and in Abu Dhabi on the evening of the 7th of March. Gurudev, immersed in the ecstasy of the self, will grace Muscat from Monday the 9th to Wednesday the 11th of March, blessing seekers with pravachan on the evening of the 9th, followed by a retreat with the devotees of Oman on the 10th of March, where they will be blessed with patishtas and will immerse in satsang, meditation and bhakti. And while I have run out of breath, Gurudev's Dharma Yatra is still not fully over, because he returns to Mumbai on the 12th of March to bless all of us with another milestone of the mission, the grand inauguration of the Borivali Spiritual Center. A 3-day fiesta filled with his satsang, samuhik pratishtas and countless moments of devotion from Friday the 13th to Sunday the 15th of March. May Gurudev's awe-inspiring, tireless and love-filled vision to awaken all beings to their true blissful self come to fruition. Wait. How can URPit Shibir be announced without URPit style? URPit, 10 days to go! Are you ready? It's time to reprogram yourself. It's time to jump out of our comfort zone. So get ready to ski like a pro. Get ready to slide in snow. And get ready to jump while shouting Bapa Taro. And remember that if you're too scared to jump in bungee, you just have to win the first 10 seconds. Bapa, this Shibir is our chance to serve you wholeheartedly. To be your Nemi ji, your Seema ji, your Vishal bhai and your Sharan bhai. Bapa, your Yuvarpits can't wait to cook for you, serve you, open the car door for you, hold the lift for you, iron your vastra, prepare your aarti thali. This Shibir is our chance for every dream to come true.
Just imagine मनाली की वो हंसी वादियाँ, खुला आसमां, ठंडी हवा, ढेर सारा बर्फ और इन सब के बीच just maybe पापा enters and says भुट्टो खासे, एक भुट्टो डेट हम भी डिजर्व करते हैं पापा. And then you're paragliding and suddenly you see Papa waving at you. Woo! You're in those chaotic rapids with Papa's raft right next to yours. You're doing bhakti by the river banks and Papa's eyes lock straight with yours. And then the moment every single YG is eagerly waiting for, dying for, our personal date with our living God, the peak of this Shibir, the special Utkarsh by our dearest, divine, darling Papa. And how can we forget the session to be taken just for us by Bapa's darling, every URPIT's favorite, and a complete URPIT by heart, our Nimiji. So let's gear up for the best 4 days of our life. To serve him, to love him, to dance for him, to dissolve in devotion, and to become his roomies. URPIT Shibir 2026, where love finds its peak. शामें हो तेरे संग, रातें सजे तेरे रंग, तेरे लिए जीने में ही ना जाने क्यों. ओ पापा मेरा जी आए आए, ओ पापा मेरा जी आए आए. साहिब जी मैंने जब से पाया ये साथ तुम्हारा, जैसे दरिया की हलचल को मिल जाए कोई किनारा. तुम्हारे संग दीवानगी भी देती है जैसे सुकून. तुम्हारे संग हर एक लम्हा खुद ही से मिलूं. तुम हो तो सब अच्छा है, तुम हो तो बात थमा है, तुम हो तो हर धड़कन में अब राज का नाम बसा है. To autograph this piece as well as bless the puzzle piece in celebration of this special moment, revealing the force of divine Yogbal behind this Shibir. अरे एवी गाना क्यों बंद कर दिया? पिक्चर अभी बाकी है मेरे दोस्त.
just 15 days, we'll be back here at our home. Yeah, every color feels like him. Every smile feels like him. Even the silence feels like him. Because there is no place like home. No bond like family. No festival like Holi. No color more permanent than the one he has filled our lives with. And there is no blessing bigger than being in the presence of our Sahibji, our Rangres, at the Jeevanarpit Holi Shibir 2026. Aaj Rang Hai. We will now be making an offering to Param Kripaludev and our dearest Rangres, our Sahibji, on behalf of the entire Jeevanarpit group. राजना रंग मरंगी जवानो अमुनो अवसर आव्यो भान भूलीने हैया खुली सौ आवो भक्ति करवन काज जीरे आवो भक्ति करवन काज तनन तनन तन गाट करे मन नाच सौलही हर्ष अपार अश्रु भीनिया को दिन मन गई कहिए अहो अहो उपकार जी रे कहिए अहो अहो उपकार जी रे कहिए अहो अहो उपकार राजना रंग मरंगी जवानो अमुनो अवसर आव्यो आज भान भूलीने हैया खुली सौ आवो भक्ति करवन काज जी रे आवो भक्ति करवन काज तनन तनन तन गाट करे मन नाच सौलही हर्ष अपार अश्रु भीनिया को दिन मन गई कहिए अहो अहो उपकार जी रे कहिए अहो अहो उपकार जी रे कहिए अहो अहो उपकार We would now like to invite Sahibji to please lead us in Divine Aarti. અંતરમાં વીરતા જગાવું ગુરુ આજ્ઞા માથે ચડાવું જીતી લઉં હું મોહને મહામોહને છેડી છે જંગ જીતી લઉં હું મોહને મહામોહને જાગ્યો છે ઉમંગ હણુ કર્મ શત્રુને પ્રાર્થું હું ગુરુને સંકલ્પ સિદ્ધિ હો આશીષ દ્યો વિજયી ભવ વિજયી ભવ આશીષ દ્યો વિજયી ભવ संसारे धर्म नो विजय बने गुरु ध्यान
मगन मगन तू मिथ्यात्व निहरे नयनो मां प्रज्ञा ज्वाला हो हैया मां विवेक धारा हो हर कदम कदम तू साधक नी साची ललकार बने अब प्रगट प्रगट संवेग करी चिंगारी ज्वाला बने छे सद्गुरु नो संग भक्ति नी रोशनी उज्जवल बने रोशनी आशीष द्यो विजय भवा दर्शन समागम पाम्या बहु पुण्यना पुंज थी हरि ना हाथनी बांसुरी बनी जा तू आज थी घायल कर मिथ्यात्व तू श्रद्धानी राहे चल अंतर शत्रु ने हणवाने चल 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 तू निकल आत्म आतारो आज पुकारे क्या रे गुलामी थी छुटा से जीती लहू मोहने महामोहने छेड़ी छे जंग जीती लहू मोहने महामोहने जाग्यो छे उमंग हणुकर्म शत्रु ने प्रातु गुरु ने संकल्प सिद्धि हो आशीष द्यो विजय भवा विजय भवा आशीष द्यो विजय भवा सद्गुरु देवनी जय परम कृपाळु देवनी जय त्रिलोकनाथनी जय श्री धरमपुर तीर्थनी जय आजना आनंदनी जय ओम मारू ना मानो तो तमे अंबालाल ने पूछजो मारू